હરે કૃષ્ણ એવરીવન. જે લોકો મારી સાથે વિડીયો ઓન રાખીને જે જપ કરતા હતા, ખૂબ ખૂબ આભારી છું તમારો બધાનો. થેન્ક યુ. અને જેનો વિડીયો ઓફ છે અને જે જપ કરતા હતા એ પણ ખૂબ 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 સુકૃતિઓના માલિક છે. થેન્ક યુ. અને સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 2 11મો અધ્યાય અને વિભાગ બીજાની ચર્ચાઓ કરવા માટે. ગઈકાલે આપણે 25 શ્લોક સુધી ચર્ચાઓ કરેલી હતી અને આજે આપણે 11મા અધ્યાયમાં આપણે આગળ વધીશું. તો ચેપ્ટરમાં આગળ વધતા પહેલા આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. ભગવાનના શુદ્ધ ભક્તોના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે આપણને સમજાય છે, કારણ કે એમની કૃપા વગર પોસિબલ નથી. આપણને ખબર છે અત્યાર સુધી. શરૂઆત કરીશું. વિઝિબલ છે ને? દર્શન થાય છે ને? સ્લાઇડ વિઝિબલ છે ને? ઓકે. રાધા ગોવિંદ ભગવાન કી જય. ભગવાનના શુદ્ધ ભક્ત શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. યસ જિગ્નેશ પ્રભુ બોલો ને. સાધના ચાર્ટ માટે પ્રભુ પહેલા એનાઉન્સમેન્ટ કરવાનું હતું કે જે ભરે છે એના માટે તમે કહી દો છો કે હું કહી દઉં? ના, કરી દો ને, વાંધો નહીં. સાધના ચાર્ટમાં વારંવાર બધાને કહેવામાં આવ્યું છે કે એક જ નામ રાખે. પ્રભુએ સ્પેશિયલ ટાઈમ લઈને એક્ઝામ્પલ પણ આપેલો હતો કે જિગ્નેશભાઈ, જિગ્નેશ કોશિયા જે પણ રાખો એક જ રાખો. તો પણ હજી બધાના નામ અલગ અલગ આવે છે. હિન્દી ઇંગ્લિશમાં પણ આવે છે, મિક્સ આવે છે, કોઈના સિટીના નામ પણ આવે છે. તો એ બધા હવે આ સિસ્ટમ ઓટોમેટિક થવા જઈ રહી છે. હવે આગળ મંદિર પ્રભુ ચેક નહીં કરે. આગળ એક ફોર્મ્યુલા મૂકેલી એક્સેલ શીટ હશે, તમે એન્ટ્રી મારશો તો તમારું નામ ઓટોમેટિક સ્ક્રીન થઈને તમારી હાજરી ભરાશે. તમારા નામમાં કઈ પણ આગુ પાછું એક પણ વર્ડ આગુ પાછું હશે ને તો એબસન્ટ લખાશે. અને આ બધું કેલ્ક્યુલેટ થઈને જયારે પણ આપણે દીક્ષા માટે ઇનિશિયેશન ને એ બધું લેવા જઈશું ત્યારે આપણી ટોટલ ઓવરઓલ સાધના કાઉન્ટ થશે. ત્યારે તમે કહેશો કે મેં આટલા વર્ષથી કરેલું છે તો પણ એ કાઉન્ટ નહીં થાય. તો જરાક સિરિયસનેસ બતાવીને જે પણ તમે લખતા હોય એક જ લખો. પર્સનલી કહું તો એક તો પુષ્પા માતાજીનું જિગ્નેશ પ્રભુએ લખેલું હતું, હિન્દીમાં લખે છે, એમને વાત પણ થઈ ગઈ હતી. એના સિવાય વેલુબા પ્રભુ તમારું પણ તમે વેલુબા વાઘેલા કરીને અમદાવાદ લખો છો, અમદાવાદ નહીં લખો, ખાલી વેલુબા વાઘેલા કાં તો વાઘેલા વેલુબા જે પણ લખો એક જ લખો. ઓકે ઓકે. કેમ કે દીક્ષા ટાઈમે આ બધું તકલીફ આપશે પ્રભુ. બસ પ્રભુ સાધના ચાર્ટ માટે તો આટલું જ હતું. બીજું કઈ હોય તો તમે કહી દો. ના, બસ શરૂઆત કરીએ અને પછી વચ્ચે વચ્ચે થોડી થોડી ચર્ચાઓ કરતા રહીશું. આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगे श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये
नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण प्रभु वांछाकल्पतरुभ्यश्च दंडवत कृपा प्रणाम। सिन्धुभ्यो च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः हरे कृष्णा एवरीवन थैंक यू सो मच फॉर ज्वाइनिंग दंडवत परेश प्रणाम शाह प्रभु। प्रभु हरे कृष्ण वेलकम परेश प्रभु दंडवत प्रणाम हरे ललित कुमार वेद प्रभु हरे બધા हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण माताजी वेलकम हरे अतुला कृष्ण माताजी प्रभु जी। अनीताजी हरे कृष्ण प्रभु जी। वेलकम धन्यवाद हरे प्रणाम कृष्ण प्रभु जी। हरे कृष्ण नैना जी मधुसूदन प्रभु राजेश्वरी माताजी भूपत जी हरे कृष्ण दीपाजी प्रभु धर्मेश जी दिग्नेश जी डॉक्टर कृपाली लाडवाजी બધાનું ખૂબ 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 हरे कृष्ण હૃદયપૂર્વક प्रभु સ્વાગત जी। છે શરૂઆત કરી દઈએ આપણે સેશન બરાબર ને ચલો તો ગઈકાલે આપણે 11મા અધ્યાયની 25 શ્લોક સુધી આપણે ચર્ચા કરી લીધી છે અને આપણે જોયું કે અર્જુનજી છે એ શું કામ વિશ્વરૂપ દર્શનની ઈચ્છા રાખે છે અમને બધાને ખ્યાલ આવી ગયો છે બરાબર અને પહેલા શ્લોકની અંદર અર્જુનજી છે એ ભગવાનનો આભાર પ્રગટ કરે છે આપણે જોયું અને વિશ્વરૂપ દર્શન શું કામ જોવું છે એના આપણે 3 કારણો અને આમ તો લેવલ 2 માં એક ચોથું કારણ પણ છે આપણે ગઈકાલે જોયું કમળ નયન તરીકે ભગવાનને પુરુષોત્તમ તરીકે અને રિક્વેસ્ટ કરે છે હું તમને એવું લાગતું હોય બરાબર તો મને ફોર્સ નથી ભગવાન આપણે જોયું ને ગઈકાલે તો આ બધા કારણો છે પાખંડીઓને ખુલ્લા પાડવા છે ખાલી સૈદ્ધાંતિક રીતે નહીં ભગવાન પ્રેક્ટિકલ તમે બતાવી દો ભગવાન મારે તમારી દિવ્યતા સાબિત કરવી છે ભગવાન જે લોકો હાજર નથી ને મારે એ લોકોને બતાવવું છે ખરેખર આપણે બધા છે ને ખૂબ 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 સૌભાગ્યશાળી છે જો અર્જુનજી ત્યાં ઉભા હતા અને એમને જોયું અને આપણે બધા અહીંયા 50 જણા 60 જણા મળીને સાંભળીએ છીએ તફાવત નથી આની અંદર ખરેખર જો આપણને કૃષ્ણ પ્રત્યે ભાવ હોય તો આ બે વચ્ચે કોઈ તફાવત નથી બરાબર કારણ કે જો હજારો ને હજારો કરોડો માણસો છે આ પૃથ્વી ઉપર પણ કેટલા ભગવાનના વિશ્વરૂપ દર્શનને સાંભળે છે એ રેરેસ્ટ છે ને બરાબર ને એટલે આપણે ખૂબ સૌભાગ્યશાળી છીએ કે અર્જુનજીએ જોયું છે અને આપણે સાંભળ્યું છે બરાબર લાયકાત આપણે જોઈ હતી ભગવાનનું વિશ્વરૂપ જોવાની લાયકાત શું છે સ્લાઇડ કેમ ચેન્જ નથી થતી હરે કૃષ્ણ ઓકે આગળ ભગવાન કે છે મારા રૂપને જો પછી આદિત્યો વસુઓ રુદ્રો આ બધી ચર્ચા થઈ ભગવાન એમને દિવ્ય દ્રષ્ટિ આપે છે અર્જુનજી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત કરે સંજય પછી વર્ણન કરે ધૃતરાષ્ટ્રને કહે છે ભગવાન વિશ્વરૂપ બતાવે છે અને પછી સંજય છે વર્ણન કરે છે કે ભગવાનનું કેવું રૂપ હતું હજારો સૂર્ય એક જ સ્થાનમાં અનંત બ્રહ્માંડોની આપણે ગઈકાલે ચર્ચા કરી બરાબર અને અર્જુનજીનો જે અત્યાર સુધીનો જે ભાવ હતો ને એ સાખ્ય ભાવ હતો અને હવે એ ચેન્જ થાય છે ગઈકાલે આઈ થિંક આ સ્લાઇડ આપણે સ્કીપ થઈ ગઈ હતી અથવા તો ખબર નહીં કાલની પીપીટીમાં હતી કે નહીં મને બહુ યાદ નથી લગભગ આની ડિસ્કશન ગઈકાલે નથી થઈ તો ભગવાનની ભક્તિ કરવાના જે મુખ્ય ભાવ છે એ મુખ્ય 5 ભાવ છે 5 રસ છે જેને શાંત રસ બરાબર પછી દાસ્ય ભાવથી ભક્તિ થાય સાખ્ય ભાવથી ભક્તિ થાય વાત્સલ્ય ભાવથી ભક્તિ થાય અને માધુર્ય ભાવથી ભક્તિ થાય આની સાથે આપણે પરિચિત છીએ મુખ્ય 5 જે રસ છે આની સાથે મોસ્ટલી તમે બધા પરિચિત હશો હું તમને એક્ઝામ્પલ આપતો જાઉં છું શાંત રસ એટલે તમે બધા મંદિરમાં જાઓ અને ત્યાં મૃદંગ છે ત્યાં કરતાલ છે ત્યાં ભગવાનનું જેમાં ભગવાનને દીપદાન કરવામાં આવે છે દિવેલિયું છે આ બધું પણ ભગવાનની ભક્તિ કરે છે પણ ભાવ કેવો છે શાંત તટસ્થ ભાવ છે સેવા કરી રહ્યા છે કન્ટિન્યુઅસ પછી દાસ્ય ભાવમાં તો તમને બધાને ખબર છે ને એક્ઝામ્પલ તમે બધા આપી શકો ને દાસ્ય ભાવની ભક્તિ કોની છે ચલો ફટાફટ બોલતા જાઓ હનુમાનજીની સબરી હનુમાનજી છે બરાબર એક્ઝેક્ટલી પછી સાખ્ય ભાવ માટે તમે એક્ઝામ્પલ આપો સુદામા અર્જુન અર્જુન અર્જુનજી
સુદામાજી, અર્જુનજી, બરાબર. એન્ડ વાત્સલ્ય ભાવમાં માતા યશોદા, યશોદાજી, દેવકી માતા, નંદ બાબા, વસુદેવજી. માધુર્ય ભાવમાં રાધારાણી, ગોપીઓ, શ્રીમતી રાધારાણી, મીરાબાઈ. ઓકે, માધુર્ય ભાવ. અને હવે આ જે છે ને એ 5 મુખ્ય રસ જોયા આપણે. આના સિવાયના છે ને 7 ગૌણ રસ છે, બરાબર, જેની અંદર પેલો હાસ્ય ભાવ છે. આપણે એમ થાય કે હાસ્ય ભાવની ભક્તિ કેવી હોય, બરાબર. એક સમયે એક સાધુ વૃંદાવનમાં આવે છે ને ભગવાનના ઘરે જાય છે, અને માથે મોટી મોટી જટા અને ખંભે ઓલો ઠેલો ને માંગવા માટે આવે છે, ભિક્ષા માટે. કૃષ્ણજી અંદરથી જોવે છે અને કૃષ્ણજી ખડખડાટ હસે છે એને જોઈને. અને એ સાધુ છે પણ એની સામે હસે છે. આહા હા, મારા ભગવાનનું કેટલું સરસ હાસ્ય છે, બરાબર. તો આવી રીતના એ જે ભક્તિનો એટલો જે પોર્શન છે એ હાસ્ય ભાવની ભક્તિ છે. પછી આશ્ચર્ય ભાવ, તમને બધાને ખબર છે કે આશ્ચર્ય ભાવ એટલે કઈક આ માઉસમાં પ્રોબ્લેમ થયો લાગે છે. તો આશ્ચર્ય ભાવથી ભક્તિ કઈ રીતના થાય? તો કે અત્યારે અર્જુન જે રસની અંદર ડૂબેલા છે એ રસ છે આશ્ચર્ય ભાવનો રસ છે, બરાબર. આશ્ચર્ય થાય છે, આવું ક્યારે જોયું જ નહોતું ને, બરાબર. અદ્ભુત. અને વીર રસમાં એક્ઝામ્પલ આપો, આ તમને ખબર છે. વીર રસ થી ભીષ્મદેવ, બરાબર. ભીષ્મ પિતામહની જે ભક્તિ હતી વીર રસ થી. કરુણામાં એક્ઝામ્પલ આપી શકાય? કરુણા રસ, કોઈ ભક્તિ કરે કરુણા રસમાં, ભગવાન ઉપર ખૂબ દયનીય લાગણી આવે. માતા યશોદા પોતે જયારે કાલિયાનું દમન કરવા માટે કૃષ્ણ જાય ને, તો ઇવન એમના જે ભક્તો જે છે ને, ગોપુ બાળો, એ મૂર્છિત થઈ જાય છે ભગવાનને જોઈને. અને માતા યશોદા ને કોઈ કહે છે કે ભાઈ તમારો કાનો છે એ યમુનામાં કૂદી પડ્યો છે કાલિયાનું દમન કરવા માટે. તો ખૂબ જ કરુણા આવે છે, ખૂબ જ દયાની લાગણી જાગે છે. મારા કાનાને આમ તો નહીં થાય, મારા કાનાને તેમ તો નહીં થાય, બરાબર. પછી ગુસ્સો, એમાં કાલિયા નાગ પોતે ભગવાન ઉપર ખૂબ જ ગુસ્સો કરે છે, ખૂબ જ ગુસ્સો. બેયનું ધમાસાણ યુદ્ધ થાય છે, બરાબર. કારણ કે ભગવાનને ગમે છે. તમે જો આપણને એમ થાય કે આ રાવણ ને આ બધા હિરણ્યકશિપુ આટલા બધા શક્તિશાળી ભગવાનને સ્વયં આવવું પડે, બરાબર. હવે ભગવાન સ્વયં આવે, આપણે આની પેલા પણ વાત થઈ ગઈ. ખરેખર અસુરોનો સંહાર કરવા માટે ભગવાનને આવવાની જરૂર નથી. એ તો ત્યાં બરાબર આંખના પલકારામાં બ્રહ્માંડોનો નાશ કરી શકે. તો આ રાક્ષસ રાવણો એ બધાને હિરણ્યકશિપુને મારવા માટે ભગવાનને સ્વયં અવતરિત ના થવું પડે. પણ ભગવાન શું કામ આવે? ભગવાન આવે છે પરિત્રાણાય સાધુના, ભક્તો માટે. અને સાથે સાથે આવે છે તો હવે કઈક એન્ટરટેનમેન્ટ જોઈએ, અને બીજું એની સાથે લડવા વાળો કોઈક એના જેવો બળ્યો તો જોઈએ, બરાબર. તો એ રાવણ છે, હિરણ્યકશિપુ છે, હિરણ્યાક્ષ છે. તમને બધાને ખબર છે જય અને વિજય નામના જે દ્વારપાલ હતા એ જ રાવણ અને એ જ હિરણ્યકશિપુ ને હિરણ્યાક્ષ અલ્ટિમેટલી બનીને આવે છે. બીજું કોઈ નથી. અલ્ટિમેટલી ભગવાનની યોજના તહત બધું થતું હોય છે, બરાબર. અને આના પછીનો જે ભાવ છે બિભસ્ત ભાવ છે. બિભસ્ત ભાવ એવો છે કે પૂર્વ જન્મમાં અથવા આ જન્મમાં જયારે ભૌતિકતામાં ડૂબેલા હોય, કામ વાસનામાં ડૂબેલા હોય, પછી ભક્તિમાં આવીએ ને ત્યારે એ જે કામ વાસના યાદ આવે આપણને, બરાબર. જયારે અનન્ય ભક્તિમાં હોય ને ત્યારે એમ થાય કે હું પેલા કેવો હતો, એમ કે ભાઈ આ મારું હાડ માંસથી ભરેલું શરીર, મળમૂત્ર થેલાથી ભરેલું શરીર, અને છતાંય હું આની અંદર કામ ભોગની આશા રાખતો હતો, હું એમાં સુખ શોધતો હતો. આ તો કેટલું ગંદુ કહેવાય. એમ આ જે ભાવ છે એ બિભસ્ત ભાવ છે. અથવા કોઈ કર્મોના કારણે એવી યોનિમાં જન્મ મળે, બરાબર, કે જ્યાં આજુબાજુમાં એકદમ ગંદુ વાતાવરણ હોય, અને છતાં પણ ભગવાનની કૃપાથી ભગવાન જયારે યાદ રહે તો આપણે ભગવાનના આદર સ્વરે ભગવાનને યાદ કરીએ. અથવા તો ગર્ભમાં જયારે બાળક હોય, બરાબર, તો આજુબાજુમાં મળમૂત્ર હોય ને, અંદર પાણી મળમૂત્ર લિક્વિડ બધું હોય, બાળક અંદર હોય, ભગવાનને યાદ કરે, હે ભગવાન, હું તો મળમૂત્ર ની વચ્ચે ફસાયેલો છું, તમારી રક્ષા કરો. બિભસ્ત ભાવ છે. આજુબાજુમાં કેવું વાતાવરણ છે? ગંદુ વાતાવરણ છે, છતાં એ ભક્તિ કરી શકે છે, બિભસ્ત. અને છેલ્લે ભયની લાગણી. કાલિયા નાગ છેલ્લે ભગવાન જયારે એને નાથે છે, છેલ્લે કાલિયા નાગ ડરી જાય છે, અને એમની જે પત્ની છે ને એ બધી ભગવાન પાસે આવે છે, હે ભગવાન, તમે તો કરુણા નિધાન છો, તમે આમનો વધ ના કરો, મિત્ર અમે શું કરીશું, તમે એને ક્ષમા કરી દો. તો એ ભય તહત ભગવાનના ચરણોમાં આવે છે. તો આવા અલગ અલગ
રસ છે, ભક્તિ રસામૃત સિંધુની અંદર ખૂબ ડિટેલમાં આનું વર્ણન હોય છે. તમારે બધાએ રીડ કરવું હોય તો તમે ત્યાંથી કરી શકશો. બરાબર. હવે આગળ આપણે જોયું તો 15મો શ્લોક 17મો શ્લોક, એમાં ભગવાનની ખૂબ જ સરસ મજાની સ્તુતિ કરે છે અર્જુન, અને વર્ણન કરે છે ભગવાનના વિરાટ સ્વરૂપનું. અને આ રીતે આપણે કાલે 25મા શ્લોક સુધી ચર્ચાઓમાં પહોંચ્યા હતા. અને હવે આપણે આગળ વધીશું. 26 ને 27મો શ્લોક. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકોને હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણિત થયેલો જોઈ રહ્યો છું. આપણે આની ગઈકાલે ચર્ચા કરી હતી. બરાબર. એટલે ભગવાન કહે છે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, એની સાથે એના સહાયક રાજાઓ, બીજા ભીષ્મ, દ્રોણ. એટલે અર્જુનને ખૂબ કરુણા હતી કે આ ભીષ્મ ને દ્રોણ ને કઈ રીતના મારીશું. ભીષ્મ પિતામહ છે, ગુરુ દ્રોણ છે, કઈ રીતના. તો અહીંયા જે ભગવાન એનું જે સ્વરૂપ પ્રદર્શિત કરે છે એ સર્વભક્ષી કાલનું સ્વરૂપ છે, એ અર્જુનને બતાવી રહ્યા છે. અને બધા કાલના મુખમાં જઈ રહ્યા છે. બરાબર. અને આ જે છે એક વ્યક્તિ જાણતા હતા. કોણ જાણતા હતા? જયારે યુદ્ધ પૂરું થાય છે તો બધા એમની પાસે જાય છે, તો એ વ્યક્તિને ખબર હતી કે અલ્ટિમેટલી બધું સહાર થયો ને એ કૃષ્ણ દ્વારા. બર્બરિક. શું એ પ્રસંગ હતો તમને ખ્યાલ છે? ટૂંકમાં વર્ણન કરી શકો શું પ્રસંગ હતો? બર્બરિક કોણ છે? શું પ્રસંગ હતો? ખ્યાલ છે કોઈને? બરાબર. એકચ્યુઅલી બર્બરિક છે ને, એમને એમની માતાએ વચન લીધું તેમની પાસે. માતાએ એને વચન આપ્યું અને બર્બરિક એને વચન આપ્યું હતું, ભાઈ જે કોઈ નબળી સાઈડમાં હશે ને એ બાજુથી હું લડીશ. આ બરાબર વચન આપીને આવ્યા હતા. હવે આવું તમે વિચાર કરો કે બર્બરિક છે ભીમસેનજી અને એમના પુત્ર ઘટોત્કચના પુત્ર હતા, એટલે એનું બાહુબળ છે ખૂબ જોરદાર હતું. શક્ય નથી કે એની સામે ખરેખર કોઈ ટકી શકે. હવે આવું બને તો બર્બરિક જે છે એ અત્યારે ધારો કે પાંડવો સાઈડમાં હોય અને કૌરવોનો વિધ્વંસ કરવાનું ચાલુ કરે તો કૌરવો છે નિર્બળ બને, તો બર્બરિકનું વચન એવું હતું જે નિર્બળ બને એની સાઈડ જતું રહેવાનું. તો એ શું કરે? સામે જતા રહીએ. પછી કોનો વિધ્વંસ કરે? પાંડવોનો વિધ્વંસ કરે. પછી આ બાજુ નિર્બળ બને તો આ બાજુ આવીને લડે. તો અલ્ટિમેટલી છેલ્લે કોણ વધે? બર્બરિક એકલો વધે, બીજું કોઈ વધે નહીં. બરાબર. તો ભગવાન સમજાવે છે ભાઈ વચન બધું તું પડતું મૂક. તારું ફેમિલી આ સાઈડમાં છે પાંડવોની બાજુમાં, તારા પપ્પા ઘટોત્કચ છે આ સાઈડમાં, તારા દાદા ભીમસેનજી છે, આખું ફેમિલી આ બાજુ છે. ભાઈ તું વચન ને પડતું મૂકી દે, આ બાજુ આવી. કારણ કે જો જયારે ભગવાન બોલતા હોય ને ત્યારે પછી આમાં કઈ વચન નું કઈ લેવા દેવા હોતું નથી. બરાબર. ધર્મ ને કઈ લેવા દેવા નથી. કારણ કે ધર્મ એટલે શું? ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણિતમ. ભાગવતમ શું કે ધર્મ એટલે શું? ઘણા બધા ધર્મની વાતો કરતા હોય કે ભાઈ આ ધર્મ છે તે. એક્ઝેક્ટ ધર્મની બહુ શોર્ટ એન્ડ સ્વીટ વ્યાખ્યા આપી હોય તો શું? કે ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણિતમ. કે જે શ્રી કૃષ્ણ જે કે છે એ ધર્મ છે. આમાં બીજું કઈ નવીન નથી. ભગવાન જે ઉપદેશો ભગવદ ગીતામાં આપે છે ફોલો કરવા એ ધર્મ છે. તો સમજાવે છે ભગવાન, પણ ભાઈ સમજતા નથી. બરાબર. તો આમ તો જનરલી કેવું હોય કે કોઈ વચનની વેલ્યુ નથી ભગવાનની સામે, પણ હવે ભાઈ માને નહીં તો ભગવાન કહે છે કે તો ભાઈ આના સિવાય બીજું તું મારા માટે શું કરી શકે? તો એમ તો જે બર્બરિક છે પણ ભગવાનના ભક્ત હતા. તો એ કે છે કે ભાઈ મેં મારી માતાને વચન આપ્યું છે, આના સિવાયનું તમે ગમે તે માગી લો, હું આપી દઉં છું. તો ભગવાન એમ કે છે કામ કર, તારું ગળું કાપીને મને આપી દે. કૃષ્ણ કહે છે ગળું કાપીને આપી દે. બર્બરિક કે ભગવાન કે કઈ વાંધો નહીં. બર્બરિક કહે છે પણ પ્રાર્થના કરે છે. બર્બરિક શું પ્રાર્થના કરે છે? ભગવાન મારી ખૂબ ઈચ્છા હતી કે હું મહાભારતનું યુદ્ધ જોઉં. બરાબર. અને ઇવન મારે એમાં લડવું હતું, મારી ખૂબ ઈચ્છા હતી, પણ હવે તો તમે મારું માથું જ માગી લીધું છે તો તમને માથું આપી દઉં. પણ ભગવાન કે હું તારી ઈચ્છા પૂરી કરું છું. ભગવાન એનું માથું છે એ મહાભારતની યુદ્ધ ભૂમિમાં એવી જગ્યાએ સ્થાપિત કરે, અને એની સાથે સાથે તમે જો માથું તો સ્થાપિત કરે છે પણ બર્બરિક એ જગ્યાએ ઉભો, મતલબ એનું માથું બધું જ જોઈ શકે છે. લાઈક સંજય જેમ બધું જોઈ શકે છે હસ્તિનાપુરથી, એવી રીતના આ બર્બરિક બધું જોઈ શકે છે. એક જ જગ્યાએથી બધું જોઈ શકે છે. અને ખાલી જોઈ શકે છે એવું નહીં, બર્બરિક બધું સાંભળી પણ શકે છે. અને ખાલી બર્બરિક છે ને એ ભૌતિક જોઈ શકે એવું નહીં, બર્બરિક દિવ્ય જોઈ શકે છે. એનો અર્થ શું?
તો કે ભૌતિકતામાં તો એવું છે કે એવું લાગે કે ભાઈ અર્જુન છે વધ કરી, મતલબ ભીમસેન છે વધ કરી રહ્યા છે, પણ દિવ્ય શું છે? તો કે દિવ્ય એ છે કે ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર છે એ વધ કરી રહ્યું છે. આ કોને દેખાય છે? બર્બરીકને દેખાય છે, બરાબર. તો ભગવાન એને પણ આવી દિવ્ય દ્રષ્ટિ આપે છે. એક ખૂણામાં સ્થાપિત કરી દે, નહીતર એક જ જગ્યાનું દેખાય, પણ એને દિવ્ય દ્રષ્ટિ આપે છે. 18 દિવસનું યુદ્ધ પૂરું થાય, બધા બર્બરીક પાસે જાય, 5 પાંડવો બધા, બર્બરીક બોલો મેન ઓફ ધ મેચ કોણ છે? મેન ઓફ ધ સિરીઝ કોણ છે? તલવાર વાળા, ભાલા વાળા, ધનુષ વાળા, બોલો કોણ છે? બર્બરીક કે ભાઈ મેન ઓફ ધ મેચ કયો કે મેન ઓફ ધ સિરીઝ કયો? અહીંયા એક જ છે, કોણ? તો કે કૃષ્ણ. બધાને આંખો પોડી થઈ જાય. કૃષ્ણ કે મેન ઓફ ધ મેચ કે સિરીઝ કયો? શસ્ત્ર તો કે સુદર્શન એક જ. ભીમસેન કે તો હું તો ગદા લઈને બધાને ધોકાવી નાખ્યા, આમ આપણું ગદાનું કઈ નામ નથી. આવું કેમ ભાઈ? ત્યારે બર્બરીક કહે છે તમને બધાને એવું લાગે કે તમે બધા વધ કરો છો, પણ આખી યુદ્ધભૂમિમાં ખરેખર કૃષ્ણ સિવાય કોઈ નહોતું. મારતા હતા એ પણ કૃષ્ણ હતા, બરાબર, અને બાકી સામે જે હતા એના હૃદયમાં પણ કૃષ્ણ હતા. તો બધી જગ્યાએ કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, અને વધ કરતા હતા એ સુદર્શન હતું, બરાબર. તો આ રીતના બર્બરીક છે જોઈ શકે છે ભગવાનનું કાલ સ્વરૂપને. અહીંયા જે વર્ણન થાય છે એ ભગવાનનું કયું સ્વરૂપની વાત છે? કાલ સ્વરૂપની. કે એ સ્વરૂપ કેવું છે? કાલ સ્વરૂપ. પરેશ શાહ પ્રભુ, આપને કઈ કેવું છે? હરે કૃષ્ણ પ્રભુજી, આ બર્બરીક ને પછી તેને શ્યામ ખાટુ તરીકે એ થયા ને, હા હા સ્થાપિત યસ, થયા ને, ખાટુ, હા ખાટુ ખાટુ શ્યામ શ્યામ તરીકે તરીકે અત્યારે, સ્થાપિત થયા ને. યસ, ખાટુ શ્યામ તરીકે એની પૂજા થાય છે અત્યારે. હા, હજુ પણ થાય છે. હજી થાય જ છે અત્યારે. અને ખાટુ શ્યામજી નું એવું છે કે તમે ગમે તે મનમાં જે ઈચ્છા કરો એ ખાટુ શ્યામજી પૂરી કરે છે. હા બરાબર. પ્રભુજી, અમારા મારા ઘરની હા નજીક જ ખાટુ શ્યામ નું મંદિર છે. હા, એટલે ખાટુ હા શ્યામજી, તમે વિચાર કરો કે જે બર્બરીક જે રાક્ષસ હતો અને ભગવાન એનું મસ્તક કાપે, પણ છતાં આજે એની પૂજા અર્ચનાઓ થાય ને માણસો ખૂબ જ ભાવપૂર્વક એની પૂજા કરે, અને નામની પાછળ પણ શ્યામ લાગે. આ કૃષ્ણની કૃપા છે. એટલા માટે એમ કહી દે ને કે ભગવાન ગળું માગો ને ગળું તમને હાજર, કારણ કે ખબર છે બર્બરીક ને, ભલે ને અસુર હોય, કે પણ ભગવાનની જે યોજનાઓ છે. હાજી કઈ કેવું છે? હાજી. પ્રભુજી, એ બરિયાદેવ હા, બી કહેવાય? બર્બરી કે બરિયાદેવ બી કહેવાય? બળિયાદેવ નું મને આઈડિયા નથી, એનું નામ બળિયાદેવ. ખાટુ શ્યામ કન્ફર્મ છે, બળિયાદેવ નું મને બહુ ખ્યાલ નથી. બરાબર છે પ્રભુજી. એ બળિયાદેવ કહેવાય નું છે. અત્યારે ગામડામાં છે ને, હા, ગામડામાં વધારે મંદિરો હોય છે. એટલે આમાં ગામડે કેવું હોય, પછી લૌકિક નામ હોય ઘણી જગ્યાએ. શું છે, અમુક લોકેશન મુજબ લૌકિક નામ પાડ્યું હોય, એટલે આપણને ઘણી ના, વખત એનું બધા જે નામ નહીં ખબર. ગામડામાં અચ્છા, મસ્તકના જ મંદિર હોય છે. ઓકે ઓકે, યસ. તો અહીંયા જે કાલ સ્વરૂપ કેવું છે એનું વર્ણન છે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે, આપણે જોઈએ છીએ બધી નદીઓ અલ્ટિમેટલી ક્યાં પડી જાય? સમુદ્રમાં. એવી રીતના ગમે એટલો મહાન યોદ્ધા હોય ને, તો પણ એને અલ્ટિમેટલી ક્યાં જવાનું છે? પ્રજ્વલિત મુખમાં. તો આનો અર્થ એ પણ થાય કે ગમે એટલા હોય, સીએમ હોય, પીએમ હોય, ગમે એટલી પોસ્ટ હોય, ગમે એટલા રૂપિયા, ધન સંપત્તિ, ઐશ્વર્ય, સુંદરતા બધું હોય, પણ અલ્ટિમેટલી જયારે ભગવાન કાળ સ્વરૂપે પ્રગટ થાય તો એની સામે આપણે વામણા પુરવાર થઈએ છીએ, અને હંમેશા શરણ ગ્રહણ કરવું પડે છે, બરાબર. અને આગળ જેવી રીતે ખુદા અહીંયા એક્ઝામ્પલ આપે છે કે કેવી રીતના, આગળ નદીનું એક્ઝામ્પલ, આ બીજું ઉદાહરણ. જયારે અઘરો ટોપિક હોય ને, કારણ કે કાલ એ સમજવું બહુ અઘરું છે, અને સારા સારા વિદ્વાનો જે છે ને, એ આ કાલ તરીકે ભગવાનને સમજવા માટે એને અઘરું પડે છે. એ લોકો એવું માને છે કે કાલ છે જુદું છે. ઘણા બધા એવું માને છે કાલ છે 1000 હાથ વાળો છે. તેથી લલિત કુમાર વેદ પ્રભુ આપણને કહેતા હતા, બરાબર, કે ભાઈ એક અલગ પ્રકારની ભગવદ ગીતા છે. એમાં એ લોકો ભાવાર્થમાં એવું લખે છે કૃષ્ણ 2 હાથ વાળા છે, વિષ્ણુ 4 હાથ વાળા છે, પણ અહીંયા 1000 હાથ વાળાની જે વાત થાય છે એ કાલ છે, અથવા તો એક બીજું પરમ તત્વ છે. તો કહેવાનો મતલબ એ છે કે અઘરો ટોપિક છે, એટલા માટે અહીંયા 2 ઉદાહરણ આપેલા છે, એક્ઝામ્પલ આપીને સમજાવી રહી છે કે કાલ એટલે એ કૃષ્ણ સિવાય બીજું કોઈ નથી, બરાબર. તો જેવી રીતના ખુદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદે. તમને બધાને ખબર હશે કે અમુક પ્રકારના જીવડા હોય કે જેને આગ ખૂબ ગમે. દૂરથી જોવે તો એવું લાગે આહા કેટલી સરસ છે, નજીક જઈને જોવા દે ને. આપણે ખાસ તો ચોમાસામાં, હવે હમણાં બરાબર ચોમાસું આવે, તમને બધાને ખબર હશે, અમુક લાઇટના જીવડા હોય, લાઇટની આજુબાજુમાં જ બણબડતા હોય, અને છેલ્લે લાઇટ એને એટલી બધી ગમતી હોય ને, લાઇટ ઉપર જ બેસી જાય. ખૂબ જ તપેલી લાઇટ હોય ને ત્યાં બળીને ભસ્મ થઈ જાય. બેસે એટલું ગરમ હોય કે એનું શરીર સહન ના કરે. તો સવારે આપણે જોઈએ કે લાઇટ ઉપર કેટલા બધા જીવડા મરેલા ચોટેલા હોય, ઇવન નીચે કેટલા બધા પડેલા હોય. તો આવી રીતના અલ્ટિમેટલી કૂદી પડે. આપણે બધા એ જ કહીએ છીએ, દૂરથી આપણને આ ભોગવવામાં કેટલી મજા આવે. હે હું આ લઈ લઉં, તે લઈ લઉં, ઓલી મજા કરી લઉં, તે મજા કરી લઉં.
અને એ ફૂદાની જેમ આપણે ભોગો ભોગવવા માટે કૂદી પડીએ છીએ ને અલ્ટિમેટલી શું થાય? અલ્ટિમેટલી મૃત્યુ થાય. મૃત્યુ થાય એટલે શું થાય? તો કે નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય. અને જે મહામૂલો જે મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો હતો ને, એ એક સરસ મજાનો હું લેક્ચરમાં સાંભળતો હતો કે આપણને છે ને ખરેખર આ મનુષ્ય જીવનની આપણને કદર નથી. તમે તમારી આસપાસ નજર કરો ને તો કેટલા બધા પશુઓ છે, જીવડા છે, ફૂદા છે, પતંગા છે, કે એ બિચારા છે ને એ વેઇટિંગ લિસ્ટમાં છે. એ વેઇટ કરી રહ્યા છે કે અમને ક્યારે મનુષ્ય જન્મ મળશે, અમે ક્યારે ભગવાનની ભક્તિ કરી શકીશું, અમે ક્યારે કૃષ્ણના સાક્ષાત દર્શન કરીને અમે ક્યારે ધામમાં જઈ શકીશું, અમે ક્યારે આ 84 લાખના યોનિઓના ફેરામાંથી બહાર નીકળશું. આપણે આસપાસ નજર કરતા નથી. આપણા શેરીના કૂતરાઓ છે, નાના નાના જીવડાઓ, બીજા બધા પશુ છે, એ ખૂબ જ દયનીય સ્થિતિમાં જીવે છે. જો કાર લઈને જતા હોય અને કૂતરું ટાયરની નીચે આવે ને, કોઈ ભાવ પૂછતું નથી. બરાબર, એની બોડીને રોડ ઉપરથી હટાવવા માટે કોઈ દરકાર કરતું નથી ને. હાઈવે ઉપર ટ્રક ઉપર ટ્રક માથે ફરતા હોય અને છેલ્લે એનું જે માસ છે ને એ અલ્ટિમેટલી ત્યાં રોડ ઉપર કહેવાય ને લીપણ થઈ જતું હોય છે, મિક્સઅપ થઈ જતું હોય, ખબર જ ના પડે ક્યાં એને બોડી ક્યાં છે. ખૂબ કરુણ છે ને આ બધા યોનિઓમાં જીવવું. ને એ તો સરસ પ્રવચન હતું કે ભાઈ આપણને ખરેખર કદર નથી. આજે મનુષ્ય જન્મ મળ્યો છે ને આપણને એની વેલ્યુ નથી. આજુબાજુમાં વેઇટિંગ લિસ્ટમાં છે. આ છે ને એના જેવી વસ્તુ છે કે મોટા મોટા મંદિરો, અમુક મંદિરો હોય ને ત્યાં આપણે વેઇટિંગમાં ઉભા હોય દર્શન કરવા માટે. અમુક મંદિરો તમને બધાને ખબર છે કે રાત્રે દર્શન માટે, ધારો કે તિરુપતિ બાલાજી જાય ને તો રાત્રે દર્શન માટે ઉભા રહીએ તો ઘણી વખત બીજા દિવસે દર્શન આપણા થાય. બરાબર, તો આટલું મોટું વેઇટિંગ હોય. પણ હવે એ જ સમયે ધારે કે કોઈ વીવીઆઈપી આવે તો, લાઈક સીએમ આવે, લાઈક પીએમ આવે, બરાબર, લાઈક પ્રેસિડેન્ટ આવે દેશના, તો શું થાય? તો કે એના માટે એક અલગ વ્યવસ્થા કરવામાં આવે. તરત રેડ કાર્પેટ અને આપણા બધાને તો કે આપણી લાઈન ઉભી રાખી દે અને બરાબર નરેન્દ્ર મોદી છે, લાઈક કોઈ પણ પ્રેસિડેન્ટ છે, તરત ત્યાં જઈ ભગવાનના દર્શન કરી અને પછી આપણી લાઈન ચાલુ થાય. તો આ જે મનુષ્ય જીવન છે ને, ઇટ્સ લાઈક એ વીવીઆઈપી. ભગવાને છે ને બાકી બધી યોનિઓને વેટિંગમાં મૂકી દીધી છે. બાકી બધી 84 લાખ યોનિઓ જે છે ને, અલ્ટિમેટલી આપણા સિવાયની બધી યોનિઓ વેટિંગમાં મૂકી દીધી અને આપણને બધાને વીવીઆઈપી પાસ આપી દીધો. જાઓ તમે બધા પેલા દર્શન કરી લો. બરાબર, પણ આપણે તો જવું જ નથી. આપણે તો વીવીઆઈપી ની લાઈનમાં જઈને ત્યાંથી પાછું વળીને પાછળ લાઈનમાં ગોઠવાઈ જવું છે. આપણું આ કામ છે. જે 84 લાખના ફેરામાંથી આપણને બહાર કાઢી અને એક વીવીઆઈપી લાઈનમાં ઉભા કરી દીધા છે કે બહાર નીકળો, તમે દર્શન કરો અને ફટાફટ 84 લાખમાંથી બહાર નીકળો. આપણે ના, અમારે તો રૂટીન લાઈનમાં જ જવું છે. ફરો, હાવ હેરાન, હાવ દુખી. તો મનુષ્ય જન્મ ખૂબ મહામૂલો છે. બરાબર, તો તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું. અર્જુનજી અહીં કહે છે. બરાબર, આગળ 30મા શ્લોકમાં, હે વિષ્ણુ, હું જોઈ રહ્યો છું કે આપ પ્રજ્વલિત મુખોથી બધી દિશાઓના લોકોને ગળી જઈ રહ્યા છો. સમગ્ર બ્રહ્માંડને આપના તેજથી આવૃત કરી અતિશય દાહક એવા ભયંકર રૂપે આપ વ્યક્ત થાવ છો. ભગવાનનું તેજ કેટલું હોય છે? હજારો સૂર્ય જેટલું. ગરમી કેટલી હશે વિચાર કરો ને. એક સૂર્યની ગરમી કેટલી હોય? તો સેંકડો સૂરજ હોય તો કેટલી ગરમી હોય? બરાબર, પણ એવું નહીં કે ભાઈ એક સાથે હજારો સૂર્ય થયા અને દાહક કેટલું, તો કે બધાને ભસ્મભૂત. ઓલું કેવાય ન્યુક્લિયર બોમ્બ ફાટે, બરાબર, તો ન્યુક્લિયર બોમ્બ જે ફોડવા વાળો હોય એની આજુબાજુમાં એના એરિયામાં હોય તો એ ભસ્મીભૂત. ન્યુક્લિયર બોમ્બ એને ઓળખે નહીં, આ તો ભાઈ બરાબર ભાઈ ખડગા વાળો આ ભાઈ પોતે જ છે. બરાબર, પણ એ ભાઈ પોતે ભસ્મીભૂત. તો ભગવાનનું તેજ આ ટાઈપનું નથી. એકદમ બેલેન્સ પેટર્નમાં છે કે ભાઈ તેજ તો છે પણ કે ભસ્મીભૂત નહીં, બધાને બળીને ખાખ કરી દે. બરાબર, એવું નથી. બરાબર, તો જે તેજ છે ભગવાનનું, જે વિશ્વરૂપનું જે તેજ છે, બધા માટે અલગ અલગ રીતના ટ્રીટ કરે છે. તમને બધાને ખબર છે ભગવાન જયારે શાંતિ દૂત બનીને ગયા ને, બરાબર, સોરી દુર્યોધનને કીધું કે ભાઈ આપણે 50-50% કરી નાખીએ. તો કે ના કાંઈ. તો કે એક કામ કરને કે 5 ગામડા આપી દે ને. 5 ગામડા પણ નહીં, હું તો 100ની નોક બરાબર જમીન ના આપું. બરાબર, અને ઉલટાનું દુર્યોધન શું કે છે? પકડી લો ગોવાળિયાને, પકડી લો, બાંધી લો. ભગવાન કે મને બાંધવો છે, આ બાંધી દે. બરાબર, બાંધવાની કોશિશ કરે. ભગવાન પોતાનું મિની વિરાટ સ્વરૂપ ત્યાં દેખાડે છે. હવે એ જયારે મિની વિરાટ સ્વરૂપ જયારે દેખાડે છે તો એ સમયે દુર્યોધન, ધૃતરાષ્ટ્ર, દુશાસન આ બધાની હાલત ખરાબ થઈ જાય છે. એ બધાને કઈ સમજાતું નથી કે એક્ઝેક્ટલી શું થઈ રહ્યું છે. એ બધાને એવું છે કે માયા થઈ રહી છે. અને એની સામે એ જ જગ્યાએ ઉભા છે કોણ? ભીષ્મજી, વિદુરજી,
બરાબર. એ બધા શું કરી રહ્યા છે? એ સ્તુતિ કરી રહ્યા છે, એ ભગવાનની સ્તુતિ કરે, વાહ મારા પ્રભુ વાહ, આવું સ્વરૂપ, હે જગતના નાથ, હે જગતના સ્વામી, હે વાસુદેવ. બધા ખૂબ ખુશ થાય છે કે મારા ભગવાન ખૂબ શક્તિશાળી છે, વિરાટ સ્વરૂપ બતાવે છે. બરાબર. એટલે ભગવાનનું જે સ્વરૂપ છે, ભગવાનનું જે તેજ છે, કેવું છે? ભક્તો માટે અને અભક્તો માટે અલગ અલગ છે. મેં તમને આની પહેલા એક્ઝામ્પલ આપ્યું હતું, ભાઈ હરિનામ સંકીર્તન, હાથમાં માળા, હમણાં ચોકમાં જઈએ ને, એટલે પેલી મંડળી બેઠી હોય ને, બરાબર, બધા ભાઈબંધો મિત્રો, ત્યાં જઈને માળા કરવાનું ચાલુ કરો, બધા ભાગવા મળશે, થોડીક વાર પછી તમે એક જ વધશો. બરાબર. પણ જો ભક્ત હશે તો બેસશે, પૂછશે કે ભાઈ આવું તું ક્યાંથી શીખ્યા હોય, આ સાંભળવામાં તો બહુ મજા આવે છે, મનની શાંતિ મળે છે. તરત કહેશે લાવ ને મારે કરવું છે, મને શીખડાવ ને. ક્યાંથી મળશે આ જે બીડ બેગ છે, ક્યાંથી મળે, ક્યાંથી તું લાવ્યો છો, મારે લેવી છે. તો અલગ અલગ ટ્રીટ બેને અલગ અલગ કરે છે. તો આગળના શ્લોકમાં આપણે આગળ વધીશું. હે દેવાથી દેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? દેવાથી દેવ, દેવના પણ દેવ કોણ? તો કે મહાદેવ. એના પણ પ્રિય કોણ? તો કે કૃષ્ણ, એટલે કે દેવાથી દેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? તે મને કૃપા કરીને કહો. અહીંયા અર્જુન એમ પૂછે છે કે આપ કોણ છો? એટલે કે એવું નથી કે અહીંયા અર્જુન બરાબર હવે નથી ઓળખતો, એને ખબર છે કે ઓરિજિનલ કૃષ્ણ છે, એ જ વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે, એ અર્જુનને ખબર છે. પણ અહીંયા એમ પૂછે કે આપ કોણ છો? એટલે ભગવાન આ જે વિકરાળ સ્વરૂપ છે કે તમે આમ દાંતેથી બધાના મસ્તકે ચૂર્ણત કરી છો, આ વિકરાળ રૂપ કયું? મેં તમને વિશ્વરૂપ બતાવવાનું કહ્યું, પણ એનો આ જે પર્ટિક્યુલર જે પોર્શન છે ને ભગવાન, બરાબર, આના વિશે મને હજી કહો ને કે આ તમારું કયું રૂપ છે? હું આપને નમસ્કાર કરું છું, કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાવ. આપ આદ્ય ભગવાન છો. આદ્ય ભગવાન એટલે કે આદિ ભગવાન. જો ભગવાન બીજા પણ હોય એને ભગવાન કહેવાય. જો નારદજીને પણ શાસ્ત્રોની અંદર ભગવાન તરીકે ઉલ્લેખ છે, શિવજીને તો ભગવાન તરીકે ઉલ્લેખ છે, તમને બધાને ખબર છે, બરાબર. ભગવાન મહાદેવ, બરાબર, નારદજી, બરાબર, તો એને ભગવાન તરીકે ઉલ્લેખ થાય છે. ઇવન શિરોદક્ષાય વિષ્ણુ, ગર્ભદક્ષાય વિષ્ણુ, મહાવિષ્ણુ, ભગવાનના બધા લીલા અવતારો, ધારો કે પ્રભુ રામચંદ્રજી, બરાબર, બીજા મનવંતર અવતાર હોય, સત્યાવેશ અવતાર હોય, યુગ અવતાર હોય, તો આ બધા ભગવાન છે. પણ એ બધા ભગવાનોના પણ ભગવાન આદિ ભગવાન કોણ છે? તો કે એ તમે છો. ઓરિજિનલ ક્યાંથી છે? તો કે એ તમે છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિ બાબતથી અજાણ છું. આજ સુધી ખબર નહોતી કે ભગવાન તમે આવી રીતના અસુરોને મોઢામાં લઈને એના મસ્તકો પણ ચૂર્ણિત કરી શકો. મેં તો તમારું ખૂબ પ્રેમાળ સ્વરૂપ જોયું હતું, અને બીજું ચતુર્ભુજ વિશે હું જાણતો હતો, અને વિરાટ સ્વરૂપની મને ખબર હતી, આગળ તમે કીધું છે વિભૂતિ યોગમાં. પણ આ વસ્તુનો મને ખ્યાલ નથી ભગવાન, કે આ જે પર્ટિક્યુલર આ પોર્શન ચાલી રહ્યો છે ને, આના વિશે હું જાણવા માંગુ છું. તો ભગવાનને વિનંતી કરે છે, બરાબર, કે તમે કોણ છો એ મેં તમને સમજાવ્યું. અને બીજો એ પ્રશ્ન છે કે ભાઈ તમારો હેતુ શું છે? આ તમે આ રીતના જે મને દર્શન કરાવો છો, એનો હેતુ શું છે? તો હવે ભગવાન જવાબ આપે છે, કાલોસ્મી લોકક્ષયકૃત. ભગવાન કહે છે કે આ પર્ટિક્યુલર અત્યારે જે તું દર્શન કરે છે વિરાટ સ્વરૂપનો જે પોર્શન, બરાબર, એ મારું કાલ સ્વરૂપ છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું અહીં બધા માણસોનો નાશ કરું. મારો હેતુ શું છે? કાલનો હેતુ શું હોય? બધાનો નાશ કરવાનો. અને મારું નામ છે કાલ. હવે હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો અને બંને પક્ષના યોદ્ધાઓ વિનાશ પામશે. પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ નાશ પામશે. આ શ્લોક ઉપરથી આપણે લેવલ 1 માં જોતા હોઈએ છીએ કે એટમ બોમ્બ બનાવવાની પ્રેરણા પણ માણસો આ શ્લોક ઉપરથી લેતા હોય છે, બરાબર ને. રોબર્ટ ઓપનહેમર નામના સાયન્ટિસ્ટ છે, બરાબર, એ લે છે. તો આ જે મહાવિનાશકારી જે શક્તિ છે ભગવાનની, એના વિશે અર્જુનજી પૂછે છે. અને શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં કઠોપનિષદના રેફરન્સ પણ આપે છે, કે એમાં શ્રીલ પ્રભુપાદજી લખે છે કઠોપનિષદના શ્લોકમાં કે આ ભગવાનનું કાળ સ્વરૂપ એવું છે કે અંતે સ્વર બ્રાહ્મણો, ક્ષત્રિયો અને સૌ કોઈને ગળી જાય છે. બ્રાહ્મણોને પણ ગળી જાય છે. ભગવાનને કઈ બ્રહ્મ હત્યાનું પાપ નથી લાગતું. અને બીજું ભગવાન અહીં કહેવા માંગે છે અર્જુન, બરાબર, કે અર્જુનની જે યુદ્ધ ના કરવાની જે ઈચ્છા હતી, તો ભગવાન એમ કહે છે કે ભાઈ ઓલરેડી કિલ. બધી મારી યોજના છે, તને એવું લાગે કે હું આને નહીં મારું તો એવું નથી કે તું નહીં મારે તો આ કોઈ મરવાના નથી, બધા મરી ગયા છે ઓલરેડી. માટે ઉભો થા. 33મા શ્લોકમાં ભગવાન શું કહે છે કે ભાઈ માટે તું ઉભો થા. ઉભો થા ને શું કર? તો કે ભાઈ યુદ્ધ કર. ઘણા બધા એમ કે ભગવદ ગીતાની અંદર અહિંસા, અહિંસા પરમો ધર્મની વાત છે.
ભગવદ્ ગીતાના શ્લોકે શ્લોકમાં ભગવદ્ ગીતાના એક એક અધ્યાયની અંદર ભગવાન અર્જુન એમ કે છે કે ઉભો થા ને તું યુદ્ધ કર. તો શીલ પ્રભુપાદજી બહુ ક્લિયરલી કે છે. એક વખત મહાત્મા ગાંધી વિશે શીલ પ્રભુપાદજીને એક શિષ્ય પૂછે છે કે મહાત્મા ગાંધીએ ભગવદ્ ગીતા ઉપર કોમેન્ટ આપી છે અને એમને અહિંસા પરમો ધર્મ સ્ટેટમેન્ટ આપે છે તો એ ખૂબ સારું છે. શીલ પ્રભુપાદજી કે શું સારું? ખાક સારું એ કે આખી જિંદગી એને અહિંસા પરમો ધર્મ કર્યો અને એ જ વ્યક્તિ મૃત્યુ પામે છે કઈ રીતના? તો કે હિંસાના કારણે ગોળી મારી દે છે એને કોઈ. શીલ પ્રભુપાદજી કહે છે બરાબર, એનો મતલબ શું થાય છે કે પોલિટિક્સ ની અંદર શક્ય જ નથી. પ્રભુપાદજી ક્લિયરલી કહે છે કે પોલિટિક્સ ની અંદર કોઈ દી શક્ય નથી કે અહિંસા વગર, મતલબ હિંસા વગર કોઈ દેશનું સંચાલન થાય. ખરેખર અહિંસા પરમો ધર્મ હોય તો આપણે આ જે મિલિટરી, જે એરફોર્સ ને આ બધું છે હટાવી દેવી જોઈએ ને સરહદ ઉપરથી. આપણે કહી દેવું જોઈએ ને કે ભાઈ આ તો હવે ગાંધીનો દેશ છે, મહાત્મા ગાંધીનો દેશ છે, ભારત દેશ છે, અહિંસા પરમો ધર્મ આપીને ગયા છે. આર્મી તો કે ભાઈ આજથી આર્મી બરખાસ્ત, જરૂર નથી ભાઈ, સરહદો પર કઈ નહીં, તમારે ચાઇના, પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન જે કરવું એ કરો. કા બાપુ કહીને ગયા છે અહિંસા પરમો ધર્મ. અમે તો અહિંસામાં માનતા નથી. સમજાવે છે સરસ કે ભાઈ જ્યાં ખરેખર હિંસાની જરૂર છે ત્યાં હિંસા કરવી પડે. અહિંસા પરમો ધર્મ બધી જગ્યાએ લગાડવા એનો મતલબ એવો થઈ ગયો કે આગ વગર તમારે રસોઈ બનાવવાની છે. શીલ પ્રભુપાદજી ઉદાહરણ પણ આપે છે લેક્ચર ની અંદર કે ભાઈ આગ વગર રસોઈ કઈ રીતના બની શકે? ઇઝ ઇટ પોસિબલ? અગ્નિ પ્રગટાવ્યા વગર તમે રસોઈ કઈ રીતના બનાવી શકો છો? બરાબર, એક્ઝામ્પલ આપે છે તો સમજાવે છે. તો અહીંયા કે છે કે યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર, તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને તું ભોગવ. મારી યોજના દ્વારા એ બધા મૃત્યુ પામેલા છે અને હે સવ્ય સાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. સવ્ય સાચી નો અર્થ ખબર છે ને? લેવલ 2 માં આપણે કહેતા હોઈએ છીએ. શું અર્થ બંને છે? હાથેથી લડાઈ કરી શકતા, બંને હાથેથી ધનુષ ચલાવી શકે, લડાઈ કરી શકે, યુદ્ધ કરી શકે. એક્ઝેક્ટલી. ખૂબ ઇન્દ્રિયો પર સરસ. વિજય મેળવ્યો હોય. ઇન્દ્રિય ઉપર વિજય મેળવ્યો. ઓકે, તો હવે અહીંયા નિમિત્ત માત્ર એટલે કે ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનવાની વાત છે. તો 60 પાર્ટિસિપન્ટ છે, 60 જણા છો તમે બધા. તમારે બધા ચેટ બોક્સમાં ટાઈપ કરવાનું છે કે તમને બધા ભગવાન તમને કહી રહ્યા છે, અર્જુનને નહીં, એટલું તમે સમજો. તમને બધાને કહે છે કે તમે બધા ઉભા થાવ અને યુદ્ધ કરો. યુદ્ધ કરો એટલે કે જે કઈ છે આપણે કરીએ, બરાબર. ભૌતિક જીવન જે કઈ જીવતા હોય, જોબ કરીએ, બિઝનેસ કરીએ, બરાબર. પણ ભગવાનની સેવા માટે આપણે નિમિત્ત બનીએ. ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ તમે બધા કઈ રીતના બનો? બરાબર, તમારે લખવાનું છે ચેટ બોક્સમાં કે હું આવું કરીને ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનું, હું આમ કરીને કૃષ્ણની સેવા કરીને એના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બની શકું. બરાબર, તો તમારે એ લખવાનું છે. બરાબર, ખાલી પ્રયત્ન કરવાનો છે. ભગવાન અહીંયા હવે તમારે બધા લખવાનું ચાલુ કરી દેવાનું છે. હું સેશન આગળ ચાલુ કરાવું છું. બરાબર, તો મતલબ શું છે? ભગવાન એમ કે છે ખાલી પ્રયત્ન કરવાનો છે, ખાલી પ્રયત્ન કરવાનો છે, બાકી બધું હું જોઈ લઈશ. જો આ સરસ મજાનું લેવલ 2 ની લગભગ આપણી આ ચોથી બેચ છે અને ઇવન લેવલ 1 મારી પેલા લીધેલી છે. કેતન પ્રભુ ને બધા લેતા હતા. ઘણું બધા લેવલ 2 આની પેલા થઈ ગયા છે. બરાબર, લેવલ 3 ભક્તિ શાસ્ત્રી પણ ચાલી રહ્યું છે અને લેવલ 1 ની આપણે 34મી બેચ પૂરી કરીને 35મી બેચમાં આપણે પ્રવેશ કરીશું. તો ઓલમોસ્ટ તમે વિચાર કરો કે 34 મહિનાથી આપણે ઓલમોસ્ટ આ સેવાઓ ઠાકોરજીની કરી રહ્યા છે. તો ઘણી વાર તમને બધાને એવું લાગે કે ના ના ના, ખૂબ સારી સેવા થઈ રહી છે અને તમે બધા ખૂબ મહેનત કરી રહ્યા છો. બધા વોલેન્ટિયર, બધા ટીચર્સ, બધા ખૂબ મહેનત, રાત ને દિવસ મહેનત કરી રહ્યા છે. બધા કરે છે, પણ અલ્ટિમેટલી આપણે જોઈએ ને તો ખરેખર શ્રેય કોને આપવું જોઈએ? શ્રેય અલ્ટિમેટલી આ આપણે કૃષ્ણજીની કૃપા વગર શક્ય નથી. ગુરુ મહારાજની કૃપા વગર આ શક્ય નથી. શીલ પ્રભુપાદજીની કૃપા વગર શક્ય નથી. જો પ્રભુપાદની કૃપા અને કૃષ્ણની કૃપામાં તફાવત નથી. કૃષ્ણની કૃપા એ જ શીલ પ્રભુપાદની કૃપા છે. શીલ પ્રભુપાદ આપણે ઉપર કૃપા કરે એટલે શું છે? એનો અર્થ એમાં બિલકુલ તફાવત નથી. શીલ પ્રભુપાદજીની જે સેવાઓ છે અને કૃષ્ણની સેવા છે એમાં કોઈ ડિફર નથી. શીલ પ્રભુપાદજી આપણે શું કહે છે તો કે ભાઈ પુસ્તક વિતરણ કરવા જાઓ, ભગવદ ગીતાનો પ્રચાર કરો, ભક્ત બનાવો, બીજા જીવોનો ઉદ્ધાર કરો. તો સેમ કૃષ્ણ ભગવદ ગીતામાં એ સેમ ઉપદેશ આપી રહ્યા છે. એટલે કૃષ્ણની કૃપા, શીલ પ્રભુપાદજીની કૃપામાં કઈ તફાવત નથી. તો અલ્ટિમેટલી આ શ્રેય કોને જાય? તો શીલ પ્રભુપાદજીને જાય. અલ્ટિમેટલી શ્રેય કોને જાય? કૃષ્ણને જાય. આપણે તો નિમિત્ત છીએ, આપણે નિમિત્ત છીએ. તો તમે બધા પણ નિમિત્ત માત્ર બનો. શેના માટે? તો કે ભાઈ ભક્તિ વૃક્ષા લીડર આપણે લેવલ 2 નું ભક્તિ વૃક્ષા ચાલુ કરવાનું છે.
બરાબર. તો જે પાર્ટિસિપન્ટને ભક્તિ વૃક્ષા લીડર ની સેવા લેવા માટે ઇન્ટરેસ્ટ હોય તો એ લોકો આગળ આવશે અને આપણે સેશનના અંતે ચર્ચા કરીશું. એમની સાધના વિશે થોડી ચર્ચા કરીશું અને ભક્તિ વૃક્ષામાં શું કરવાનું એના વિશે આપણે ચર્ચા કરીશું. અને ખૂબ જ સરસ સેવા છે, તમને ખૂબ ગમશે. હું પોતે પણ ભક્તિ વૃક્ષા લીડર ની સેવા એક વખત લઈ ચૂકેલો છું. બરાબર. તમે બધા પણ આગળ આવો, ભક્તિ વૃક્ષા લીડર બનશો એમ કરતા કોન્ફિડન્સ આવશે. કોન્ફિડન્સ આવશે ને તમે તરત લેવલ 1 ના ક્લાસ લેતા થઈ જશો. લેવલ 1 લેશો અને જો જેમ જેમ સેવા કરશો ને એમ તમારી સાધના ખૂબ સ્ટ્રોંગ થશે અને જ્ઞાન છે ખૂબ સ્ટ્રોંગ થશે. કારણ કે જો બીજાને સમજાવવું હોય ને તો બહુ ધ્યાનપૂર્વક વાંચવું પડે. બીજા બધા લેક્ચરો સાંભળવા પડે, કેટલું બધું સાંભળવું પડે, કેટલા બધા પુસ્તકો વાંચે. કારણ કે આ 1 કલાકનું લેક્ચર આપવું હોય ને તો એની પાછળ 5 કલાક સાંભળીએ ત્યારે એમાંથી આપણે માંડ 1 કલાક આપીએ. ઓલું આપણે નથી આપણે કહેતા કે ભાઈ સિલેબસ કેટલો, તો કે ભાઈ દરિયા જેટલો સમુદ્ર હોય. એમાંથી ભાઈ એક્ઝામમાં કેટલું આવે, તો કે એક્ઝામમાં એમાં ડોલ જેટલું આવે. એમાં લખી કેટલું શકીએ, તો કે એમાં ડોલના ડબલા જેટલું એમાંથી આપણે લખી શકીએ. અને માર્ક કેટલા આવે, તો કે ઓલા ચુલ્લુ ભર માર્ક આવે એમાં. આ એના જેવી વસ્તુ છે કે બહુ બધું વાંચીએ પછી ક્લાસ લેવા બેસીએ. બરાબર. તો બહુ વાંચવું પડે પણ ધીમે ધીમે કેવું છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કોઈ સારી એક્ઝામ આપવા માટે આખું વર્ષ મહેનત કરે 3 કલાકની પરીક્ષા કરવું અને એવું છે વાત. હા, એના જેવી વાત છે પણ એ ભૌતિક છે. મેં તમને એક્ઝામ્પલ આપ્યું, તમે એક્ઝામ્પલ આપ્યું, કેવું છે? ભૌતિક છે. અને આ કેવું છે? આ આધ્યાત્મિક છે. અને આધ્યાત્મિક ની અંદર ફાયદો શું છે? તો કે કૃષ્ણની કૃપા ખૂબ જ અનુકંપા સાથે આપણને મળે છે. ભગવાન જેમ આપણને 10મા અધ્યાયમાં કહે છે કે દદામી બુદ્ધિ યોગમ, તો એ બુદ્ધિ યોગ કોણ આપશે? કૃષ્ણ આપશે. ઘણી વખત ક્લાસ લેતા હોય ને એવા પ્રશ્ન આવે ને કે જે કોઈ દિવસ પ્રશ્ન તમે સાંભળ્યા ના હોય કોઈ પાસે, એનો જવાબ તમે ના એવા પ્રશ્ન આવે. તો આપણે જવાબ આપો, એવું જરૂર નથી કે આપી જ દઈએ, પણ ક્યારેક એવા જવાબ આપણે આવડી પણ જાય. આવી બને, અલગ અલગ શ્લોકના રેફરન્સથી આપણે આવડી જાય. તો આ કોણ અપાવે આપણને? ભગવાન કહે છે નિમિત્ત માત્ર. તમે નિમિત્ત તો બની જુઓ ને. વ્યવસ્થા તો મારે કરવાની છે ને. તમારા હૃદયમાં પરમાત્મા તરીકે હું બેઠો છું, તો આપણે શું કરવાનું? નિમિત્ત બનવાનું. અહીંયા એક સર્જનના હાથમાં સ્કાલ્પેલ છે, તમે જોવો છો. સ્કાલ્પેલ એટલે ઓપરેશન કરવાની નાઈફ, દેશી ભાષામાં કહું તો છરી, જેનાથી ચીરફાડ કરતા હોય ડોક્ટરો. બરાબર. હવે સર્જન ને એમ થાય, હવે નામ ખરેખર સર્જન આપ્યું છે પણ આમ જોઈએ તો ખરેખર સર્જનો કઈ સર્જન કરી શકતા નથી. કોઈ પણ સર્જને આજ સુધી એમ કીધું ના ના મેં આજે કિડનીનું સર્જન કર્યું છે, એક નવી કિડની બનાવી છે. કોઈ સર્જનનો મતલબ શું? કંઈક નવું બનાવવું. હકીકતે ડોક્ટરો સર્જન ના કરે તો હોય એ કાપી નાખે. બરાબર. પણ પછી ખરેખર સાચા અર્થમાં સર્જન કોણ છે? સાચા અર્થમાં ડોક્ટરો છે એપેન્ડિક્સ નું ઓપરેશન કરે, ચેકો મૂકી દે, આટલો મોટો કાપો મૂકી અને અંદરથી એપેન્ડિક્સ કાપીને કટકો કરીને ત્યાંથી ટાંકા મારી દે, ઉપર સિલાઈ મારી દે દર્જીની જેમ. બરાબર. પછી એ રિપેર કરવાનું કામ કોનું? તો ડોક્ટર શું કે ભાઈ રિપેર કરવાનું કામ, હિલિંગ છે એ કૃષ્ણના હાથમાં છે, એટલે ભગવાનના હાથમાં, ડોક્ટરના હાથમાં છે. ઇવન હું પોતે ઓપરેશન કરું તો મારા પેશન્ટને કહેતો હોય કે ભાઈ જો મારું કામ તો કાપવાનું છે, આગળનું જે જોવાનું છે કૃષ્ણનું છે. તમે એને પ્રાર્થના કરો કે હું જે આવડો મોટો ખાડો કરું છે ને એ ભરવાનું કામ એમ છે, મારું કામ નથી. બરાબર. ઘણા બધા પેશન્ટ પ્રોબ્લેમ ક્રિએટ થાય. વાય. બરાબર. ભગવાન કહે છે ને અહમ વૈશ્વાનરો ભૂત્વા. બરાબર ને, હું હોજરીમાં બેઠો બેઠો હું અન્નને પચાવું છું. હવે અન્નનું પાચન સારી રીતના ના થાય તો ઘણી બધી બીમારીઓ થાય. ઘણી બધી બીમારીમાં એક ડાયાબિટીસ નામની બીમારી છે. હવે જેને ડાયાબિટીસ હોય એને કોઈ ઓપરેશનમાં રૂજ ના આવે. તો અલ્ટિમેટલી કોણ કરે છે રૂજાવાની પ્રક્રિયા? તો કે વૈશ્વાનરો ભૂત્વા, અંદર જે બેઠા છે વૈશ્વાનર તરીકે, એ બરાબર પાચન બરાબર થતું હોય ને તો બીજી બીમારી ના થાય, બીજી બીમારી ના થાય તો રૂજ સારી આવે. એટલે સર્જનનું કામ શું છે? તો કે કાપો મું. એટલે ભગવાન કે તું નિમિત્ત તો બની જો, ઓપરેશન તું કરી લે ને મને પ્રાર્થના કરજે, બાકીનું હું જોઈ લઈશ. બાકીનું હું જોઈ લઈશ. તો સેમ તમે બધા નિમિત્ત બનવાની કોશિશ કરો. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે અણાઈ ચૂક્યા છે. ભગવાન અર્જુનને કહે છે, અર્જુનને મતલબ આ બધા એટેક કરશે. એક તો કરુણા હતી દ્રોણ ભીષ્મ પ્રત્યે, અને એમ પણ હતું કે આ બધા એટેક કરશે તો શું થાય, મહાવિધ્વંસ થાય. એવું નતું, અર્જુનને ડર હતો, પણ અર્જુનને કરુણા હતી. આ બધાનું મૃત્યુ થઈ જશે, મારા વાળાનું મૃત્યુ થશે, સામે વાળાનું મૃત્યુ થશે. તો ભગવાન કહે છે ટેન્શન શું લે છે? મહાન યોદ્ધાઓ છે બધા પહેલેથી મારી યોજના થકી બધા છે એ હણાઈ ચૂક્યા છે, માટે તું તેમનો વધ કર. લેશ માત્ર વ્યથિત ના થા,
ને માત્ર યુદ્ધ કર, યુદ્ધમાં ધ્યાન દે, તારા શત્રુને તું પરાસ્ત કર. અર્જુનજી જે પેલા યોગ માયામાં મૂકેલા હતા, એટલે અર્જુનજીને કરુણાના બધા પ્રશ્ન થાય છે. અર્જુનજીને એમ થાય છે કે હું આને મારું છું. જ્યારે યુદ્ધ પૂરું થાય છે તો રથ લઈ અને ભગવાન સારથી તરીકે હોય અર્જુન બેઠા હોય છે પાછળ. તો આમ એવું હોય છે કે સારથી પેલા ઉતરે, પછી દરવાજો ખોલે અને પાછળ જે રાજા મહારાજા હોય એને એમ કે ભાઈ ઉતરો. પણ અહીંયા ઊંધું થાય છે. ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન તું ઉતરી જા, પેલા હું બેઠો છું. અર્જુનને ખબર છે કે ભાઈ આ મારા મિત્ર છે, ઇવન ભગવાન સ્વયં છે, તો આમાં કઈ એવું છે ને કે ના ભગવાન પેલા ઉતરે, મારો દરવાજો ખોલે, મને એમ કે હાલો અર્જુન મહારાજ ઉતરો. અહીંયા એવું કઈ છે નહીં. અર્જુન કે ભગવાન તમે જેમ કહો એમ. અર્જુન મહારાજ ભગવાન બરાબર એમ કે છે, અર્જુનજી ઉતરી જાય છે. ભગવાન કે છે કે થોડોક દૂર જતો રહે. અર્જુનજી થોડાક દૂર, હજી દૂર જતો રહે, હજી દૂર જતો રહે. જેવા દૂર જાય પછી ભગવાન નીચે ઉતરીને જેવો પગ નીચે મૂકે છે ને, આખો રથ છે ને એનો બ્લાસ્ટ થઈ જાય છે. રથ છે ભસ્મીભૂત થઈ જાય છે. અર્જુનને એમ હતું કે આ રથના કારણે બરાબર, અથવા તો મારી શક્તિના કારણે હું બધાનો વિધ્વંસ કરીને આવ્યો છું. ત્યારે અર્જુન પૂછે છે આવું કેમ થયું? ત્યારે ભગવાન એમ કે છે કે સામેથી જે કઈ મિસાઇલો ચાલતી હતી ને, મોટી મોટી મિસાઇલો ચાલતી હતી, કર્ણ છે, ભીષ્મદેવ છે, એના દ્વારા ફેંકવામાં આવી એવી મિસાઇલો, ટાઈમ બોમ્બ બધા ફેંકેલા હતા. આપણે અત્યારની જે મિસાઇલો નહીં, એ બધી સૂક્ષ્મ મિસાઇલો કે મંત્રોચ્ચાર કરી અને મિસાઇલ નો એટેક થાય ને એવો એટેક થાય કે સટીક બરાબર. તો આવી મિસાઇલો બધા છોડી, પણ કર્ણ ભીષ્મદેવ બધા યોદ્ધાને એવું હતું કે મિસાઇલ છોડીએ પણ જાય છે ક્યાં? ત્યાં જઈને ફૂટતી તો નથી. આ બધા સુરસુર્યું કેમ થઈ જાય છે આ બધી મિસાઇલો? ફૂટતી તો નથી બરાબર. હકીકતે કૃષ્ણ ત્યાં બિરાજમાન હતા બરાબર. તો એ બધું એબ્સોર્બ કરી લેતા બરાબર. જેવા ભગવાન નીચે ઉતરે બરાબર, રથ છે બ્લાસ્ટ થઈ જાય છે. ભગવાન કે છે તું નિમિત્ત માત્ર છો, બાકી બધું હું કરી રહ્યો છું બરાબર. તો આ રીતના આ બુદ્ધિની નિશાની છે. શું બુદ્ધિની નિશાની છે? તો કે ભાઈ ભગવાનની જે યોજના છે ને એમાં વિશ્વાસ હોવો. બાકી તો મૂર્ખાઓ હોય, ઇવન મોટા મોટા વૈજ્ઞાનિકો શું માને કે બધું હું કરી રહ્યો છું, મારા થકી જ આ આખું જગત ચાલી રહ્યું છે, અમે રિસર્ચ કરીએ છીએ અને આ બધા સુખી થાય છે. આ બરાબર ઠીક છે, થોડું ઘણું ટેમ્પરરી સુખ મળે છે, પણ આજ સુધી કઈ ખરેખર આમ જોવા જાવ તો એક પણ શોધથી આપણને કઈ સુખ પ્રાપ્ત નથી થયું. એક પણ રિસર્ચથી આપણને સુખ પ્રાપ્ત નથી થયું બરાબર ને. તો આગળ હવે અર્જુન છે પ્રાર્થના કરવાના છે. સંજય છે ધૃતરાષ્ટ્રને કહે છે હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ બધા વચનો સાંભળીએ. કોને? અર્જુને. અને ધ્રુજી રહેલા અર્જુને તેમના હાથ જોડીને નમસ્કાર કરીએ. અત્યારે અર્જુનનો જે ભાવ છે ને એ આશ્ચર્ય ભાવની અંદર છે. આશ્ચર્ય ભાવની અંદરથી અત્યારે ભયની અંદર આવે છે. ભય વાળો જે રસ હતો એમાં આવે છે. તો અલગ અલગ રસ છે ચેન્જ થતા જાય છે. આપણે જોયું ને 5 મુખ્ય રસ અને પછી 7 છે ગૌણ રસ. તો રસ છે ચેન્જ થતા જાય છે. અને ડરતા ડરતા ભગવાનના ગદગદ કંઠે કહે છે આશ્ચર્ય. વ્યગ્ર, જો અર્જુન જેવા અર્જુન છે એ પણ ભગવાનનું વિરાટ સ્વરૂપ જોઈને વ્યગ્ર થઈ જાય છે બરાબર. અને સ્તુતિ કરવા લાગે છે. ને અર્જુન કે છે હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત આખું હર્ષ પામે છે. આ ભક્તના સ્વભાવમાં શું પરિવર્તન આવે? અર્જુન કહે છે કે માત્ર ભગવાનના પવિત્ર નામનું શ્રવણ કરવાથી, સાંભળવાથી, હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. માત્ર સાંભળવાથી શું થાય? તો કે જગત આખું હર્ષ પામે છે. સ્વભાવ બદલાઈ જાય. ઘણા બધાનો અનુભવ છે કે નહીં? તમે તો બધા લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છો. કેટલી વખત લેવલ 1 કરી ચૂક્યા છો. કેટલા બધા આજે મેં અપડેટ કર્યું હતું, તમે બધાએ જોયું સાધના ચાર્ટ, કે 32 એવા પાર્ટિસિપન્ટ છે કે જે 16 અથવા તો 16 થી અબો રાઉન્ડ કરી રહ્યા છે. 16 અથવા તો 16 થી વધારે માળા કરે એવા આપણા લેવલ 2 માં અત્યારે 32 પાર્ટિસિપન્ટ છે. એક ખરેખર તમે બધા ધન્યવાદને પાત્ર છો. અત્યારે 64 પાર્ટિસિપન્ટ છે અત્યારે આપણા લેવલ 2 ની અંદર જે ભાગ લઈ રહ્યા છે. એમાં જે સાધના ચાર્ટ મને મળી રહ્યા છે એ પેલા તો 10, 12, 15 ના સાધના ચાર્ટ આવતા. જ્યારથી હું રિમાઇન્ડર મૂકું છું ત્યારથી 40, 45, 50 અને 2 દિવસથી 60 પાર્ટિસિપન્ટના સાધના ચાર્ટ મને મળી રહ્યા છે. અને મને ખરેખર જોઈને, હું આખા દિવસમાં ઘણી વખત હોસ્પિટલે બેઠો સાધના જોતો, જયારે મને વચ્ચે ટાઈમ મળે તો મને જોઈને ખરેખર ખૂબ આનંદ થાય. અને ક્યાંક મને સુધારો કરવાની જરૂર પડે તો હું સાઈડમાં નોટ કરતો જાઉં છું, ભાઈ આમની સાધનામાં થોડુંક આ સુધારો કરવાનો. કેમ આપણે ગઈકાલે અતુલા માતાજીને કીધું હતું કે ભાઈ તમે જે ક્લાસ એટેન્ડ કરો
એ તમે એમાં ટાઈમિંગ લખો છો, પણ એકચ્યુઅલી તમારે ટાઈમ એ લખવો જોઈએ જે તમે રીડિંગ કરો છો, બરાબર. તો આજે જો એને એક જ દિવસમાં સુધારો કરીને આજની સાધના ચાર્ટમાં એમને લખ્યું છે કે મેં ભગવદ્ ગીતા વાંચી, બરાબર, 0.30 મિનિટ લખી છે, પણ હું સમજુ છું કે 30 મિનિટ છે આઈ થિંક, કારણ કે 0.30 મિનિટ કઈ રીતના હું સમજુ, બરાબર, એટલે 30 મિનિટ એટલે અડધી કલાક ભગવદ્ ગીતાનું પઠન એમને કર્યું છે. તો સાધના ચાર્ટ છે, હું શું કામ કહું છું, જીવન પરિવર્તન કરે છે. તમને એમ થાય કે આ પ્રભુજી સાધના ચાર્ટ કરે રાખે છે, પણ તમે સાધના ચાર્ટ મોકલશો જેટલી કરો એટલી, ભલે ને તમે એક માળા કરો, તમે ભલે એક વખત પણ મંગલા આરતી નથી કરતા, પણ મને મોકલશો તો ક્યારેક હું ચર્ચા કરીશ ને તમને એમ થશે કે ના પ્રભુજી કે છે કરીએ, અને કરતા કરતા એક વખત 16 રાઉન્ડ મંગલા આરતી, તુલસી આરતી ને રોજનું રીડિંગ છે રેગ્યુલર થતું જ હશે, સુધારો આવશે. જીવન પરિવર્તિત કરવાનું એક વિજ્ઞાન છે. અને ઇવન અમે પોતે ભરીએ છીએ સાધના છે. તમને એમ થાય કે આ પ્રભુજી અમને કે છે પોતે ભરે છે, અમે બધા રેગ્યુલર ભરીએ છીએ ભક્તિ શાસ્ત્રીમાં. રોજે સાધના છે તમારી જેમ જ અમારે ભરવાની હોય છે, અને અમે ભરીએ છીએ. અને જેમ અહીંયા હું તમારું લિસ્ટ મોકલું છું ને, એવું અમારું લિસ્ટ ભક્તિ શાસ્ત્રના ક્લાસમાં અમારું પોતાનું લિસ્ટ આવે છે કે જિજ્ઞેશ પ્રભુજીની કેટલી સાધના થઈ એ ત્યાં અમારું નામ આવતું હોય છે. એટલે જે તમે અહીંયા કરો છો એ અમે ત્યાં કરીએ છીએ. અને ઇવન એવું નથી કે દીક્ષા થઈ ગયા પછી પણ બધા ભક્તો છે ને પોતાની સાધનાનો રેકોર્ડ રાખતા હોય છે. પછી ક્યારેક ફ્રી હોય ને ત્યારે આખા મહિનાની સાધના જોતા હોય, ત્યારે એને ખબર પડે કે આ મહિનામાં કયા એવા દિવસ હતા જ્યારે મારી 64 રાઉન્ડ થયા, કયો એવો દિવસ હતો, ત્યારે આપણે ખબર પડે, બરાબર ને. આપને ખબર પડે કયા દિવસે મારી સાધના નથી થઈ, મારે ક્યારે ક્યારે ઇમ્પ્રુવ કરવું જોઈએ, કઈ પરિસ્થિતિમાં આપણે આમ બહુ આપણે જનરલી ભગવદ ગીતા વાંચીએ, સુખ અને દુઃખમાં મારા ભક્તો સમ રહેવા જોઈએ, તો અત્યારે તો એવું લાગે કે ના હું સમ છું, પણ ખરેખર જયારે દુઃખ પડે ને એ દિવસની સાધના જેથી આપણે જોઈએ ને સાધના ચાર્ટમાં, તેથી ખબર પડી જાય કે માળા એકેય નહોતી થઈ એ દિવસે. તો જેથી મુશ્કેલી આવી હતી ને એકેય માળા નહોતી. પછી ઘરે લગ્ન હતા ને, દીકરાના લગ્ન, એ 2 દિવસમાં કેટલી માળા, તો કે એકેય નહીં, ભગવાન યાદ જ ન થાય. સાધના ચાર્ટ જોઈને ત્યારે ખબર પડે કે ઘરમાં જયારે સુખનો પ્રસંગ હતો ત્યારે ભગવાન યાદ જ નથી. ખબર કેમ પડે? સાધના ચાર્ટ મોકલો તો ખબર પડશે ને. અને ઇવન તમે તમારી પાસે રેકોર્ડ રાખો, એક નોટબુક બનાવીને સરસ રેકોર્ડ રાખો. મારી બધી સાધના ચાર્ટ લગભગ 1.5 વર્ષની એક્સેલ શીટમાં રેકોર્ડેડ છે મારી પોતાની પાસે, બરાબર. જ્યારથી હું કરી રહ્યો છું 2 વર્ષ ઉપર સમય થઈ ગયો, 2 વર્ષની સાધના રેકોર્ડેડ છે મારી પાસે એક્સેલ શીટની અંદર, રોજે રોજની કેટલું રીડિંગ બધું રેકોર્ડેડ છે. તમે બધા રાખો, એ ખૂબ સારી ટેવ છે, બરાબર. સંજય કહે છે પૂર્ણ પુરુષોત્તમના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા ગદગદ કંઠે સ્તુતિ કરી. અર્જુને કહ્યું ઋષિકેશ આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. ભક્તો ખૂબ આનંદિત થાય ભગવાનના નામથી, અને એ રીતે બધા લોકો આપના પ્રત્યે અનુરક્ત થાય છે, તમને પ્રેમ કરે છે, તમારી સેવા કરે છે. જો કે સિદ્ધ પુરુષો આપને નમસ્કાર કરે છે, જે સિદ્ધિ પ્રાપ્ત કરનારા છે એ પણ તમને નમસ્કાર કરી રહ્યા છે. અને અસુરો છે ને એ ભયભીત થાય છે. અને અર્જુનજી છેલ્લે ઉમેરે છે કે ભયભીત થાય છે, ચારે તરફ ભાગે છે ને બરાબર થયું છે. અર્જુન શું કે બરાબર છે, અસુરો છે ભયભીત થવા જોઈએ, બરાબર. મેં હમણાં કીધું એમ, માળા લઈને ચોકમાં જઈએ, 5 જણા બેઠા હોય, અસુરો છે ભયભીત થઈને થોડીક વારમાં ભાગવા જ બનશે, બરાબર. એ બરાબર છે, યોગ્ય છે. કારણ કે એના માટે શું જોઈએ? સુકૃતિઓ જોઈએ, ભગવાન પ્રત્યેનો પ્રેમ જોઈએ, ત્યારે થાય. અને એ ક્યારે થાય? તો કે અનંત જન્મો ના પુણ્ય કર્મ સંચિત થયા હોય અને પાપ કર્મો છે બળીને ભસ્મ થયા હોય, તો જ તમે કૃષ્ણની નજીક જવાની કોશિશ કરી શકો છો. ખાલી કોશિશની વાત છે, અનન્ય ભક્તિ તો બહુ દૂરની વાત છે. પણ તમે ખાલી એટલું વિચારો ને કે ના મારે કૃષ્ણ ભક્તિ કરવી છે, તો પણ તમારે સમજવાનું કે ના પુણ્યનો ઉદય હવે થવાની શરૂઆત થઈ ગઈ છે. કારણ કે ભગવાન કે છે ને, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનમાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા શું દુર્લભ. કેવો આ જે મહાત્મા છે કેવા છે? શું દુર્લભ છે. જે લોકો કૃષ્ણ સંપૂર્ણ મતલબ અનન્ય માને છે કે ભાઈ કૃષ્ણમાં બધું આવી જાય છે, મૂળમાં પાણી રેડો તો અલગ અલગ ફાફા મારવાની જરૂર નથી. આપણે ગઈકાલે જોયું ને, અર્જુનજીએ કહ્યું ને, ઇવન ભગવાને પણ કહ્યું ને કે મારી અંદર આદિત્યો છે, રુદ્રો છે, બધું મારી અંદર છે, બ્રહ્માજી છે, દેવી દેવતાઓ છે, બરાબર. તો આવી રીતના વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. આગળ કે છે મહાત્મા બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય ત્રષ્ટા છો. બ્રહ્માથી પણ શ્રેષ્ઠ, કારણ કે બ્રહ્મા છે એ કોણ છે? તો કે આ સૃષ્ટિના ક્રિએટર છે. આ ભૌતિક જગતની અંદર સૌથી પહેલા સિવિલ એન્જિનિયરની ડિગ્રી કોઈ લીધી હોય તો એ બ્રહ્માજીની છે, બરાબર. બી સિવિલ એન્જિનિયર, BM. કોઈ પૂછે તમે ક્યાંથી ભાઈ BME એમફિલ કર્યું બ્રહ્માજી? તો કે ભાઈ કૃષ્ણા કોન્શિયસનેસ યુનિવર્સિટી માંથી કર્યું. તમારા ટીચર? તો કે કૃષ્ણ સ્વયં.
ત્યાંથી હું ભણી ગણીને આવ્યો છું. બરાબર. કેવી કોલેજ છે? તો કે ભાઈ કોલેજ અમારી એવી છે કે ડાયરેક્ટ ડાઉનલોડ, કઈ લેક્ચર ભરવાનું કઈ નહીં. હા, તપસ્યા ખૂબ કરી હતી, આપણે તો લેક્ચર ભરીને લઈ, પણ ખૂબ તપસ્યા કરી. પછી શું? ડાયરેક્ટ ડાઉનલોડ. 4 વેદો, ઉપનિષદો, પુરાણો ડાયરેક્ટ મારા હૃદયમાં ડાઉનલોડ. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 1 શ્લોક પેલામાં કહે છે ને, તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, બ્રહ્માજીએ, બરાબર, બ્રહ્માજીના હૃદયમાં ભગવાન વાસુદેવ સ્વયં શ્રી કૃષ્ણ બધું જ જ્ઞાન છે એ આપે છે. તો શું કામ ભાઈ બ્રહ્માજી તમને પ્રણામ ના કરે? કારણ કે બ્રહ્માજીના ઉત્પત્તિ કરતા કોણ? બ્રહ્માજી આપણે બધા ભણી ગયા ને, 3 વિષ્ણુ. નામ બોલો 3 વિષ્ણુજીના, બોલો. મહાવિષ્ણુ, મહાવિષ્ણુ, ગર્ભોદયક વિષ્ણુ અને શિરોદયક વિષ્ણુ. બહુ બધાને પૂછજો, જે ઘણા સમયથી ઇવન વૈષ્ણવ હોય ને, એમને પૂછજો, નહીં આવડે 3 વિષ્ણુનું નામ, નહીં આવડે એને. બરાબર. કારણ કે શીલ પ્રભુપાદજી જે ભાગવતમ ની અંદર જે તાત્પર્ય ખરેખર સમજાવે છે, અલગ અલગ વેદો ઉપનિષદો માંથી લઈને, ત્યારે આપણને જે કન્ક્લુઝન આપે છે એ ખૂબ જ સરસ કન્ક્લુઝન આપે છે. બરાબર. એક નામ જોગ નથી કેતો, પણ એક સંપ્રદાયના મહંત હતા, અમને મળ્યા હતા જયારે હું વૃંદાવન ગયો ને ત્યારે. તો અમારે એમની સાથે ચર્ચા થતી હતી. તો એક અલગ સંપ્રદાયમાં હતા અને વર્ષોથી એમાં ખૂબ સેવા સાધના બધું કરતા હતા, અને ઇવન ગેરુઆમાં હતા. એ સંપ્રદાયમાં હતા અને ભગવા પહેરી લીધા હતા. તો એ અમારી સાથે વાત કરતા હતા. આપણે ગુજરાતી હતા એટલે મારી ચર્ચા થઈ, ગુજરાતી ગામડાના. બરાબર. તો એ કે ભાઈ પ્રભુજી, કે હું એ જે તે સંપ્રદાયમાં હતો અને પ્રવચન બધું આવે, તો એક દિવસ હું જે પ્રવચન આપનાર જે હતા ને મહંત, એમના રૂમમાં ગયો, તો એ મને જોઈને અમુક બુકો સંતાડતા હતા. બુક્સ સંતાડી દે. હું ગયો એટલે અમુક બુક્સો ઢાંકીને એને મૂકી દીધી. પછી કે બીજી વખત મારે એના રૂમમાં જવાનું થયું કંઈક સેવા બાબતે, તો હું જોવા ગયો તો મેં જોયું તો શ્રીલ પ્રભુપાદજીની બુકો હતી. અને શ્રીલ પ્રભુપાદજીની બુકો વાંચીને એમાંથી જ કે પ્રવચનો આપતા હતા. એ કે પછી કે મેં એ બુકો વાંચવાનું ચાલુ કર્યું પ્રભુપાદજીની, તો મેં જોયું કે આ તો બધું પ્રભુપાદજીનું છે. બધું પ્રભુપાદજીનું લઈ અને પ્રવચન આપે છે, અને નામ કંઈક બીજું એડ કરે છે. ભગવાનનું નામ કંઈક બીજું આપે છે, પૂર્ણ પુરુષોત્તમનું નામ કંઈક બીજું આપે છે. તો એ કે ભાઈ પ્રભુપાદજીની બુકમાંથી જ આ બધાને વાંચીને પ્રવચન આપવું હોય તો એ કે પ્રભુપાદજીના શરણે જવામાં શું વાંધો છે? એ કે હું છેલ્લા 15 કે 17 વર્ષથી હતો, ઇવન ગેરુઆ કપડામાં સન્યાસી હું બની ગયો હતો. એ કે હું બધું છોડી દીધું. એ કે આખો સંપ્રદાય છોડી દીધો, હું છોડીને કે વૃંદાવનમાં આવી ગયો. અત્યારે પ્રભુજી છે ગુજરાતી છે, અને અત્યારે વૃંદાવનમાં સેવા કરી રહ્યા છે. કમ્પ્લીટ સરેન્ડર કૃષ્ણ. આ છે પ્રભુપાદની જે બુક્સ છે ને, એનો પ્રભાવ છે. અલ્ટિમેટલી બધું એમાંથી, જેમ કહેવાય ને કે અલ્ટિમેટલી બધું જે જ્ઞાનના સોર્સ ને મોટા મોટા મોટિવેશનલ સ્પીકરો જે જ્ઞાન આપી રહ્યા છે ને, એ અલ્ટિમેટલી ભગવદ્ ગીતામાંથી આપી રહ્યા છે. એના શ્લોક ને એના ટ્રાન્સલેશન ને ભાગવતમ ને ત્યાંથી આપી રહ્યા છે. ભલે નીચે લખે કે ના લખે, આ બરાબર એના જેવું છે. મોટા ભાગના પ્રવચનો છે ને શીલ પ્રભુપાદજીની બુકમાંથી. કારણ કે શીલ પ્રભુપાદજીએ જે આપ્યું છે ને કોઈ નથી આપ્યું. તમે જોઈ લેજો. તમે બરાબર જો બીજી ભાગવતમ જોવો ને તો 2 બુકમાં ભાગવતમ પૂરું. શીલ પ્રભુપાદજીનું ભાગવતમ આખું કાર્ટૂન લેવું પડે. 2 બુક ને કાર્ટૂન આવે આખું ઘરે. તમારી મોટું કાર્ટૂન ઉપાડવું હોય ને, ઉપાડવામાં અઘરું પડે. એ ભાગવતમ છે. શીલ પ્રભુપાદજીના ભગવદ્ ગીતા ઉપર તાત્પર્ય તમે જો તો શીલ પ્રભુપાદજી જે આપ્યું, ખરેખર આપણને ખરેખર કદર નથી. શીલ પ્રભુપાદજીએ જે એની રાતની ઊંઘો આપણા માટે, ઊંઘ એને આપણા માટે ત્યાગ કરી દીધો હતો. માત્ર 2 કલાક સુતા હતા. ઇવન સડ ગોસ્વામી ગણ છે, 1 કલાક 2 કલાક સુતા હતા. અને આપણને આ જે ભગવાનનું જ્ઞાન છે એ આપણને સમજાવવા માટે એને બહુ મહેનત કરી છે. તમને શું લાગે છે? શીલ પ્રભુપાદજી, સડ ગોસ્વામી ગણ, એના બીજા બધા સંપ્રદાય વિશે નોલેજ નહીં લીધું હોય, આટલા બધા વેદો ઉપનિષદો પુરાણો વાંચ્યા હશે, તો એને એવું નહીં થયું કે ઓલરેડી બીજા સંપ્રદાય છે એના વિશે હું વાંચી લઉં. એમાં શીલ પ્રભુપાદજી હતા ત્યારે તો આ જે કહેવાતા બીજા સંપ્રદાય હતા જ ત્યાં. આપણે એમ થાય કે સડ ગોસ્વામી ગણ હતા એ 550 વર્ષ પહેલાની વાત છે, તો પ્રભુપાદ તો હમણાં હતા, જાજા વર્ષો નથી થયા. તો ત્યારે કહેવાતા બીજા બધા સંપ્રદાયો હતા. તો તમને શું લાગે શીલ પ્રભુપાદજી વેદો ઉપનિષદો પુરાણો અને આટલું મોટું ભાગવતમને પરપટ આપે તો એને બીજા સંપ્રદાય વિશે ડિટેલમાં જાણ્યું નહીં હોય? જાણવું હશે ને. બધું જાણી અને અલ્ટિમેટ જે કન્ક્લુઝન આપણને શીલ પ્રભુપાદજી આપે છે એ ભાગવતમ ને ભગવદ્ ગીતા છે. એ શીલ પ્રભુપાદજી સમજાવે છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. બધું જાણીને પણ આપણે વેલ્યુ નથી એટલી બધી. તમે બધા તો ખરેખર સુકૃતિઓના માલિક છો કે વાંચી રહ્યા છો. મને તમારી સાધના જોઈને ખૂબ આનંદ થાય છે. કાલે મેં વાત કરી હતી કૌમુદિની માતાજીની સાધનામાં 4 કલાકનું રીડિંગ છે.
ખરેખર આશ્ચર્ય થાય. રોજ 4 કલાક રીડિંગ કરવું હોય એટલે બરાબર એટલા સમય સુધી એક જગ્યાએ બેસીને વાંચતું રહેવું. યસ, હે મહાત્મા બ્રહ્માથી પણ આપ શ્રેષ્ઠ છો, સાદર પ્રણામ કેમ ના કરે. હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો અને સર્વ કારણોના કારણરૂપ છો, તથા આ ભૌતિક જગતથી તમે પર છો. અહીંયા લખ્યું છે ત્વમ અક્ષરમ. ઘણા બધા અક્ષર શબ્દનો ઉપયોગ કરતા હોય. ગઈકાલે વાત કરી હતી ને આપણે, અક્ષર પુરુષોત્તમ, અક્ષર નિવાસી. એકચ્યુઅલી શબ્દ છે ક્યાંથી આવે? તો શબ્દ ઉપાડવો પડે તો ભગવદ ગીતામાંથી જ ભાઈ, બીજું કે સોર્સ તો છે જ નહીં. મેં હમણાં કીધું એમ, બરાબર ને? તો અહીંયા જે અક્ષર છે, અક્ષર કોને કહી શકાય? ખરેખર અક્ષર કોઈને કેવું હોય તો અવિનાશી સ્ત્રોત છે અક્ષરનો મતલબ, બરાબર? તો કોણ છે? ભગવાન સ્વયં છે, બરાબર? અક્ષરમ શબ્દ ખૂબ મહત્વનો છે. આપ આદ્ય પરમેશ્વર છો. આદ્ય પરમેશ્વર એટલે આપણે ગઈકાલે જોયું હતું ને કે પરમેશ્વર, પુરુષોત્તમ, બીજા બધા કહી શકાય. રામચંદ્રજી પણ પુરુષોત્તમ છે, બીજા અવતારો પણ પુરુષોત્તમ છે, પણ આદ્ય પુરુષોત્તમ, આદ્ય પરમેશ્વર છે કોણ છે? કૃષ્ણ છે. તમે સનાતન પુરુષ છો. બીજા બધાને દેવ, ઈશ્વર, ભગવાન આપણે કહી શકાય. પણ કે છે ને સુખદેવજી ભાગવતમની અંદર કે એતે ચાંસ કલા પુંસ કૃષ્ણ તું ભગવાન સ્વયં, બરાબર? કે ભાઈ બીજા બધા છે ભગવાનના કાં તો અંશ અવતારો છે અને અથવા તો એમના પૂર્ણ અવતારો છે, પણ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, ભગવાન તો એ કૃષ્ણ છે. બાકીના બધા અવતારો છે, વિસ્તારો છે, અંશ છે, પૂર્ણ છે, બરાબર? અને આપ આ જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આ જગતના, આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન એટલે કે ભૌતિક જગતમાં, ભૌતિક જગતનું અંતિમ આશ્રય સ્થાન એટલે એમ વિચારીએ તો કે ભાઈ મૃત્યુ થાય તો કૃષ્ણ સાથે આવે છે, એક તો એ રીતના અંતિમ આશ્રય સ્થાન. બીજું, જયારે અહીંયા મિની પ્રલય અને મહાપ્રલય થાય છે, ધારો કે મિની પ્રલય થાય છે, તો તમને બધાને ખબર છે કે ક્યાં આશ્રય પામીએ આપણે બધા મિની પ્રલય વખતે? બોલો, તમારે જવાબ આપવાનો છે. મિની પ્રલયમાં ક્યાં આશ્રય સ્થાન મળશે? ગર્ભોદય વિષ્ણુમાં. ગર્ભોદક્ષાય વિષ્ણુમાં. અને મહાપ્રલય વખતે ક્યાં આશ્રય મળશે? મહાવિષ્ણુ. મહાવિષ્ણુમાં. ખૂબ સરસ, તમારા કન્સેપ્ટ ખૂબ ક્લિયર છે. હિરલજી, જલ્પાજી, નયાજી, થેન્ક યુ. રૂપલજી, થેન્ક યુ. તો મિની પ્રલય જયારે થાય ને, બ્રહ્માજીની જયારે રાત પડે, બ્રહ્માજી એમ કે ચાલો ગુડ નાઇટ, ગુડ નાઇટ કહીને જાય એટલે પ્રલય થઈ જાય, ખાલી ગુડ નાઇટ કહેવાથી. તો કોણ સાચવે આપણને? કે ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને બ્રહ્માજી નું આયુષ્ય પૂરું થઈ જાય તો મહાવિષ્ણુ. તો કે આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાને તમે છો. તમે સાચવવા વાળા તો તમે જ છો. અમે પાપ કર્મ કરીએ, જે બધું કરીએ, પણ છેલ્લે તોય તમે જ અમને સાચવો છો. આપ સર્વજ્ઞ છો. સર્વજ્ઞ એટલે તમે બધું જાણો છો. વેદો, પુરાણો, ઉપનિષદ તમારામાંથી. ઇવન આપ સર્વજ્ઞેય છો. જ્ઞેય એટલે ગોલ, કે ભાઈ બધું જાણી, વેદો જાણીને અલ્ટિમેટ શું? તો કે વેદેશ સર્વે અહમ એવ વેદ્યો. કૃષ્ણ સ્વયં કહે છે ને 15.15 કે વેદો જાણીને તાર કરવાનું શું છે? ભક્તિ કરને મારી, બરાબર ને? ઓલા શંકરાચાર્ય એક વખત વારાણસીમાં શેરીઓમાં ફરતા હોય છે અને એક એમના ફોલોવર્સ હોય છે, એ વેદો વાંચવાની કોશિશ કરતા હોય છે અને ગ્રામર શીખવાની કોશિશ કરતા હોય છે. ત્યારે શંકરાચાર્ય સરસ મજાનું ભજન દ્વારા એને સમજાવે છે. ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢમતે. અરે મૂર્ખા, ગોવિંદ ને ભજવાનું છે. આ ગ્રામર, આ સંસ્કૃતના અમુક. હરે કૃષ્ણ. તો શંકરાચાર્ય એને કહે છે કે ભાઈ આ કામમાં આવવાનું નથી. ગોવિંદ સિવાય અલ્ટિમેટલી કોઈ છુટકારો નથી. આ નિરાકાર જે વાદ આપવાના જે પ્રણેતા છે ને, એ કહી રહ્યા છે. અને એના ફોલોવર્સ એમ કે છે ના, અમે તો વેદો વાંચીશું. વાંચો, કઈ વાંધો નથી, વેદો વાંચવા ખોટું નથી, પણ વેદો વાંચીને એનો સાર ગ્રહણ થવો જોઈએ, બહુ મહત્વનું છે, બરાબર? આપ સર્વજ્ઞ, આપ પરમ આશ્રય સ્થાન. હવે અહીંયા પરમ આશ્રય સ્થાન કીધું છે. પરમ આશ્રય સ્થાન એટલે કે ભક્તિ કરીને અલ્ટિમેટલી મુક્તિ પ્રાપ્ત થાય. તો મુક્તિ પ્રાપ્ત થાય તો કૃષ્ણના ચરણમાં જ આવવાનું છે ને. આપણે સેવા કરવા માટે ગોલોક, વૃંદાવન ધામ, તો એ પરમ આશ્રય સ્થાન છે આપણું. આગળ જે જોયું દ્રશ્ય જગ્યાનું અંતિમ આશ્રય સ્થાન, અને આ પરમ આશ્રય સ્થાન છે, બરાબર? અને ભૌતિક ગુણોથી તમે પરે છો, આ તો તમને બધાને ખબર છે ને. ભગવાન છે એ ગુણાધીશ છે, ગુણાતીત પણ છે. એ અનંતરૂપ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. 10:04 થઈ છે. 5 મિનિટનો બાયો બ્રેક લઈ લઈએ આપણે, અને પછી આપણે ફરીથી 39મા શ્લોકમાં આગળ વધીએ છીએ, બરાબર છે?
ચલો ત્યાં સુધી કોઈને કીર્તન લેવું છે 5 મિનિટ પૂરતું? 10:09 કીર્તન ફિનિશ કરવાનું રહેશે. દર્શનાજી કન્ટિન્યુ. हरे कृष्ण. હરે કૃષ્ણ. भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधे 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 गोविंदा. भज मन राधे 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 गोविंदा. भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधे, हाँ राधे राधे गोविंदा. भज मन राधे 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 गोविंदा. भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधे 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 गोविंदा. भज मन राधे, हाँ राधे राधे गोविंदा. भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हाँ भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधे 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 गोविंदा. भज मन राधे, हाँ राधे राधे गोविंदा. भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधा गोविंद राधे, राधा गोविंद राधे. हे भज मन राधे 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 गोविंदा. भज मन राधे, हाँ राधे राधे गोविंदा. भज मन राधे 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 गोविंदा. भज मन राधे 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 गोविंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे,
હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ ખૂબ સરસ ભજન હતું. થેન્ક યુ સો મચ. આગળ પણ આવી સેવા કરતા રહો તમે. અને યસ, સ્લાઇડ વિઝિબલ છે ને માતાજી? હા પ્રભુજી. ઓકે, આગળ વધીએ. 39. તો આપ વાયુ છો તથા સર્વોપરી નિયંતા છો. વાયુનું એક્ઝામ્પલ આપે છે કારણ કે વાયુ સર્વત્ર છે અને સર્વદેવોમાં આમ તો મહત્વપૂર્ણ, આમ તો બધા મહત્વપૂર્ણ છે, પણ તમને બધાને ખબર છે થોડીક વાર પણ ઓક્સિજન ના મળે તો આપણી હાલત શું થાય છે, બરાબર ને? એટલે અહીંયા વાયુનું એક્ઝામ્પલ આપેલું છે. અને આગળ આપ સર્વોપરી નિયંતા છો. નિયંતા નાના નાના નિયંતા છે. આપણે જોયું એમ કે દેવી દેવતાઓ છે એના હાથમાં અમુક કંટ્રોલ છે, બરાબર. અને આપણા હાથમાં પણ અમુક કંટ્રોલ છે ને, કે આપણે ક્યાં ઇન્વેસ્ટ કરવું, આપણે એ ડિસાઈડ કરી શકીએ છીએ ને, ક્યાં રોકાણ કરવું છે, શું બિઝનેસ કરવો છે, ક્યાં ફરવા જવું છે, 2 BHK માંથી 3 BHK લેવું છે કે નહીં. તો આવું નાનું નાનું આપણે પોતે કંટ્રોલ કરી શકીએ છીએ, બરાબર. અને એ કંટ્રોલ કરવા માટે તો આપણે અહીંયા આવ્યા છીએ, કરતા અહીં હોત નહીં, ધામમાં હોત. આપણે કંટ્રોલ કરવાની જે ભાવના હતી ને એના માટે જ આપણે દુઃખી થઈએ છીએ. તો આવા નાના નાના નિયંતા છે, પણ અહીં કે છે કે સર્વોપરી નિયંતા તમે છો. સેમ સ્ટેટમેન્ટ છે શિવજી છે એ શ્રીમદ ભાગવતમ સ્કંદ 4 અને અધ્યાય આઈ થિંક 28માં શિવજી છે એ રુદ્ર ગીત ની અંદર કહે છે કે વાસુદેવ છે પરમ નિયંતા છે. વાસુદેવ છે કેવા છે? પરમ નિયંતા છે. અલ્ટિમેટ નિયંતા તો એ છે. બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે સર્જન, પાલનહાર અને પ્રલયનું જે કામ, જે સેવા કરી રહ્યા છે, પણ એના ઉપર પણ અલ્ટિમેટ નિયંતા છે શિવજી પોતે કહે છે કે કૃષ્ણ છે, બરાબર. આપ પ્રથમ જીવાત્મા કે છે કે આપ અગ્નિ છો. અગ્નિ તમે જ છો, કારણ કે અગ્નિ અંદર જે શક્તિ તમારા કારણે, જળ તમે છો, ચંદ્ર તમે છો. આપ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો. આપ પ્રપિતામહ છો. તેથી આપને 1000 વાર નમસ્કાર છે અને મારા વારંવાર નમસ્કાર છે. બ્રહ્માંડના પ્રથમ જીવાત્મા, બરાબર, બ્રહ્મા. એના પણ પિતા કોણ? તો કે કૃષ્ણ, બરાબર, પ્રપિતામહ. આગળ કે છે કે આપને સન્મુખથી, પાછળથી, ચારે બાજુથી નમસ્કાર હો. હે અનંત વીર્ય, આપ જ અપાર પરાક્રમના સ્વામી છો. આપ સર્વ વ્યાપક છો, તેમજ આપ સર્વસ્વ છો. ચારે બાજુ એકચ્યુઅલી ભગવાનની બધી બાજુ સેમ છે એવું કેવું હોય તો પણ કહેવાય. મેં તમને પેલા ગોવર્ધન લીલાની જયારે વાત કરી ત્યારે મેં તમને કહ્યું હતું કે ગોવર્ધન લીલા ભગવાન જયારે કરી તો ભગવાન આ રીતના ગોવર્ધન પર્વત ઉપાડે તો સામે રહેલા ગોપ બાળો, ગોપીઓને બધાને એવું લાગે કૃષ્ણ એક્ઝેક્ટ એની સામે જોવે છે અને સ્મિત કરી રહ્યા છે. બધાને એવું લાગતું હતું. ઇવન પાછળ ઉભા હોય તો એને એવું લાગે કે ના, કૃષ્ણ તો અમારી સામે જોવે છે, ઓલા સામે નથી જોતા. એટલે અર્જુનને, બરાબર, ભગવાનની આગળ પાછળ અહીંયા તો અસીમ છે, એવું કઈ છે જ નહીં. એટલે કે છે બધી બાજુથી, ચારે બાજુથી તમારી પ્રદક્ષિણા કરી અને હું તમને નમસ્કાર કરું છું. હે અનંત વીર્ય, આપ અપાર પરાક્રમના સ્વામી છો. ભગવાનનું પરાક્રમ કેવું છે? અપાર. અને આપ સર્વ વ્યાપક છો. ભગવાન કણ કણમાં પ્રવેશેલા છે અને આપ જ સર્વસ્વ છો, બરાબર. એટલે દરેક વસ્તુ, બધા જ્ઞાનના પરમ આશ્રય, બરાબર, બધા, અને દરેક વસ્તુનો સાર તમે છો અને હું તમને પ્રણામ કરું છું. અર્જુન છે આ રીતના પ્રાર્થના કરે છે. અને હવે અર્જુન જે છે ને એ એક ક્ષમા યાચના કરે છે, કારણ કે પેલા તો સાખ્ય ભાવ હતો ને, આપણે વાત કરી રસની, તો સાખ્ય ભાવમાંથી આશ્ચર્ય રસમાં અને ત્યાંથી ભય રસની અંદર પ્રવેશ કરે, ભયભીત થાય છે થોડી વાર પૂરતા, અને આશ્ચર્ય રસની અંદર એ હોય છે. તો આ રસ જયારે ચેન્જ થાય છે તો અર્જુન એમ કે છે કે મેં તો તમને મિત્ર માનીને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, આવું બધું મેં તમને અવિચારી સંબોધો નથી બોલાવ્યા હતા ને. તમે મારે ત્યાં વેકેશનમાં આવતા, હું તમારે ત્યાં વેકેશનમાં આવતો, તો ક્યારેક ક્યારેક તમારી મસ્તી અમે બધા કરતા ને. ક્યારેક આપણે જમતા હતા, ક્યારેક સૂતા હતા, ક્યારેક એકલા હોય, ક્યારેક 4-5 જણા ભેગા થઈ ગયા હોય તો તમને ક્રોસમાં કહેવાય ને, બધા ભેગા મળીને તમારી પટ્ટી ઉતારી લીધી હતી. પણ હવે ખબર પડે છે કે ના ના, આ તો વિરાટ સ્વરૂપ પણ બતાવી શકે. ખબર તો હતી ભગવાન છે, પણ વિરાટ સ્વરૂપ નહીં ખ્યાલ નહોતો, બરાબર. અને બીજું, યોગમાયામાં હતા એટલે આમે ખબર ના પડે ભગવાન છે, બરાબર. તો અહીંયા ભગવાન એને વિરાટ સ્વરૂપ બતાવે છે. તો અર્જુન એમ કે છે કે ભાઈ ભૂલ થઈ ગઈ મારી, ક્ષમા. આ તો એના જેવી વસ્તુ છે કે આમ ટ્રાવેલિંગમાં જતા હોય ટ્રેનમાં, બરાબર, ટ્રેનમાં બાજુમાં બેઠા હોય અને બેઠા બેઠા વાતો કરતા હોય ને એમાં મસ્તી કરવા માંડીએ, દે તાલીન પછી છેલ્લે ખબર પડે એટલે આ તો અમેરિકાના પ્રેસિડેન્ટ છે, આ તો ભારતના રાષ્ટ્રપતિ છે, આવી ખબર પડે તો ઓહો,
તમે છો. ભૂલ થઈ ગઈ માય બાપ, કઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા કરજો, ખબર નહોતી તમે જ છો રાષ્ટ્રપતિ. એના જેવી વાત છે. ભગવાનને એકચ્યુઅલી ગમે છે. અહીંયા ખરેખર કોઈ ક્ષમા અપરાધ નથી, બરાબર, પણ ભગવાનને ગમે છે. શ્રીધામા વાળો પ્રસંગ તમને ખબર છે ને, કંસને વધ કર્યો ને, તો ભગવાન શ્રીધામા છે એ ભગવાનને કે છે કંસને મારવો શું મોટી વાત છે, કે ચાણું મુષ્ટિક ને કંસને મારો, બહુ બળ હોય તો આવી જાવ કે અખાડામાં, આપણે બે બબે હાથ કરીએ તો ખબર પડે. ભગવાન કે હાલો. ભગવાન કુદે અખાડામાં, સામેથી શ્રીધામા કૃષ્ણને ઉપાડીને પટકી દે છે. તમે વિચાર કરો કે જે કૃષ્ણ એક મુક્કો મારી અને કંસનું પ્રાણ પખેરું ઉડી જાય, ખાલી મુક્કો જ મારો, લાફો માર. કેટલાને તો લાફા મારીને જ મારી નાખ્યા છે, કેટલાને તો હોઠેથી મારી નાખ્યા છે. ખાલી સ્તનપાન કરી અને વધ કરી નાખે પૂતનાનો. મારવાની એ જરૂર નથી ને, બરાબર. એવા કૃષ્ણ છે એને ઉપાડીને પટકી દે છે. જોયું ને શ્રીધામા શું કે, જોયું ને, કઈ બળ નથી, મારા જેવો બળવાન કોઈ નથી. ભગવાન હસે છે, ભગવાનને ગમે છે. આને કહેવાય યોગ માયા. જો ભગવાન યોગ માયામાં ના મૂકે તો આ બધું કઈ રીતના થાય? પોસિબલ જ નથી ને આ બધી લીલાઓ કૃષ્ણની. એટલે યોગ માયા અને મહામાયાનો તફાવત છે. પણ અર્જુનને યાદ છે, વિરાટ સ્વરૂપ બતાવે છે ત્યારે એનો મિત્ર તરીકેનો જે સંબંધ હતો ને એ યાદ રહે છે, બરાબર. અને આગળ, આપ આ સંપૂર્ણ જગતના સ્થાવર અને જંગમ સર્વના પિતા છો, આપ તેના પરમ પૂજ્ય આધ્યાત્મિક ગુરુવર્ય છો. અહીંયા ગુરુવર્યની વાત છે. ગુરુ પણ તમે છો, બરાબર. ખાલી ગુરુ નહીં, આદિ ગુરુની વાત છે. 4 પરંપરાની વાત થઈ હતી કે નહીં? બ્રહ્મ સંપ્રદાય, શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય અને કુમાર સંપ્રદાય, બરાબર. બ્રહ્માજીને જ્ઞાન આપે, લક્ષ્મીજીને આપે, શિવજીને આપે અને 4 કુમારોને આપે. કોણ? ભગવાન સ્વયં, બરાબર. કોણ આપે? ભગવાન સ્વયં. એટલે ગુરુના પણ ગુરુ, 4 સંપ્રદાય, 4 ઓથેન્ટિક યુનિવર્સિટી જ્ઞાન પ્રાપ્ત કરવાનું ક્યાંથી આવે છે? તો કે ભગવાન ખુદ ગુરુ બનીને ત્યાં જ્ઞાન આપે છે, બરાબર. અને એમાંનો એક આપણો સંપ્રદાય બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, બરાબર. તો અહીંયા કે છે કે તમે તો ગુરુ વર્ય છો, આપનો કોઈ સમોવડિયો નથી, એવો કોઈ છે જ નહીં તમારી કોઈ સમાન થઈ શકે, ન તો કોઈ આપની સાથે સમરૂપ થઈ શકે તેમ છે. તેથી હે ભગવાન આગળ કીધું હતું ને, મત પરતરમ ન અન્યત, મારાથી શ્રેષ્ઠ નથી. અહીંયા અર્જુન કે છે કે ના, તમારો સમોવડિયો તો કોઈ નથી. તેથી હે પરિમેય શક્તિશાળી પ્રભુ, ત્રણેય લોકમાં આપથી અધિક શ્રેષ્ઠ કોણ હોઈ શકે? ત્રણેય લોકની અહીંયા જયારે વાત થતી હોય તો તમને ખબર છે કે 14 લોક આવી ગયા. 14 લોક આવી ગયા એનો મતલબ એવો કે આખું બ્રહ્માંડ આવી ગયું. આખું બ્રહ્માંડ આવી ગયું એનો મતલબ એવો કે બધા દેવી દેવતાઓ પણ આવી ગયા. તો મતલબ કોઈ પણ દેવી દેવતા છે એ ભગવાનથી શ્રેષ્ઠ નથી. ચૈતન્ય ચરિતામૃતમાં આદિ પર્વની અંદર આવે છે, એકલે ઈશ્વર કૃષ્ણ આ રસબ ભૃત્ય, કે ભાઈ ઈશ્વર તો કૃષ્ણ છે, બાકી બધા જ એમના દાસ છે, એમના સેવક છે. આગળ, આપ જીવ માત્રના પૂજનીય પરમેશ્વર છો, તેથી હું આપને સાદર સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું. આપની કૃપાની યાચના કરું છું. જેવી રીતે પિતા પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરે છે. ક્યારેક બાળક છે ને મોટું થાય, પિતાને કઈ કહી દે, પિતા ઘણી વાર સાંભળી લે. નાનું બાળક તો રોજે રોજ સાંભળી લે, કારણ ગણકારે ને. પણ મોટું થઈ જાય ને તોય ક્યારેક આપણે કહી દઈએ ને પપ્પાને, પપ્પા સાંભળી લે, ચાલે કે કાંઈ વાંધો નહીં. બાળક છે ને, બાળક છે એ એવું કરે પણ માવતર કમાવતર ના થાય. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર થાય નહીં, બરાબર. તોછડું વર્તન સહન કરી લે. અને ક્યારેક મિત્ર પોતાના મિત્રનું તોછડું વર્તન સહન કરી લે. ક્યારેક ભાઈબંધોમાં આવું થાય, મિત્રમાં ક્યારેક ખોટું લાગી જાય એવું ક્યારેક બોલી દે, વાસ્તે જવા દે ને ભાઈ હવે, બરાબર. થોડી વાર પછી ભૂલી જાય. અને પોતાની પત્નીનો અપરાધ પતિ સહન કરી લે. આવું તો અત્યારે જનરલી રોજ થતું હોય છે, બરાબર ને. પતિનો અપરાધ પતિ સહન કરવાની શક્તિ રાખવી પડે, દાંપત્ય જીવનમાં આગળ વધવું હોય તો, બરાબર. ભૂલી જવું પડે, કંઈક ને કંઈક હોય તો ક્ષમા કરવી પડે. એવું નથી કે પત્નીનો જ અપરાધ, પતિનો હોય છે, પણ એકાબીજાનું બે પલ્લું ચાલતું હોય છે. તેમ આપ કૃપા કરીને આપના પ્રતિ થયેલા મારા અપરાધને સહ્ય ગણશો, બરાબર. ભગવાન તમે પણ આવી રીતના મારા અપરાધોને માફ કરજો એમ કે છે. મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપનું ના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. અને પરંતુ તેની સાથે આનંદ તો મને થયો કારણ કે મારી જે યોજના હતી ને એ સફળ થઈ ગઈ, બરાબર. યોજના શું હતી? તો કે બધાને કેવું છે કે કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, અને મારો મિત્ર ભગવાન છે, નારાયણ એ છે, અને વિરાટ સ્વરૂપ બતાવી શકે છે. તો જે યોજના હતી, જે પાખંડીઓને ખુલ્લા પાડવાના હતા ને, એ મારી યોજના સફળ થઈ. તમારા ચેટ બોક્સ ની અંદર એટેન્ડન્સ લિંક છે,
તમે બધા એ એટેન્ડન્સ લિંક ભરી દેજો, બરાબર ને? એ જ છે ને? ઓકે. કારણ કે ક્લાસ ફિનિશ થયે તમે એટેન્ડન્સ ભરી શકશો નહીં. તો આગળ વધીએ. પરંતુ આનંદ વિભોર છું, સાથે મારું મન ભયથી વિચલિત છે. આપ દેવેશ છો, દેવોના પણ ઈશ, એટલે કે દેવેશ જગતનો આધાર છો. આપ મારા ઉપર પ્રસન્ન થાઓ અને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. હવે અહીંયા ભગવત સ્વરૂપના દર્શનની વાત થાય છે, બરાબર? જે રીતના તમે વૈકુંઠમાં બિરાજો છો ને, મારે એ દર્શન જોવાની ઈચ્છા છે. અર્જુન એમ કે છે કે એ દર્શન કરાવો ને ભગવાન. એટલે હવે આગળ જોઈએ તો ભગવાન છે એનું ભગવત સ્વરૂપ એટલે કે નારાયણ સ્વરૂપનું દર્શન છે એ ભગવાન આપવા જઈ રહ્યા છે. અને અર્જુન એ સાથે સૂચવે છે કે એ બધું અલ્ટિમેટલી કૃષ્ણમાંથી આવે છે. કારણ કે કોઈ 4 હાથ વાળું સ્વરૂપ બતાવી શકે તો મતલબ કે એ હોય તો બતાવી શકે, નહીતર બતાવી શકાતું નથી. એ વિશ્વરૂપ 1000 ભુજાવાળા. સ્લાઇડ વિઝિબલ છે ને પ્રભુ? નથી હા પ્રભુ. પ્રભુ. 11.46 આવી ગયું છે કે નથી આવી ગયું? 11.46 45 છે. 45 નથી રન છે ને? આવ્યું. હા, મને Blank નેટવર્ક છે. પ્રભુજી ઓકે બ્લેન્ક. ઓકે ઓકે ઓકે, એક જ મિનિટમાં હું પાછું રિસ્ટાર્ટ કરી દઉં છું. કઈક ઇસ્યુ થયો છે, નેટ બંધ થયું હશે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. પ્રભુજી વિઝિબલ ને? આવી ગયો. યસ, થેન્ક યુ. હે વિશ્વરૂપ 1000 ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. અર્જુન કે છે કે હવે નારાયણ સ્વરૂપ પણ થઈ જાય. વિરાટ સ્વરૂપ તો બતાવી દીધું, બધાને કહી દીધું તમે વિરાટ સ્વરૂપ બતાવી શકો છો, તમે પૂર્ણ પુરુષોત્તમ છો, ડાઉટ ક્લિયર. પણ હવે હજી અમુકના મનમાં એવો ડાઉટ છે કે જે દશાવતાર છે એ બધા વિષ્ણુજી માંથી આવે છે. અલ્ટિમેટલી બધા અવતારોનું મૂળ છે વિષ્ણુ છે. આપણા બધાને પણ આવું જ હતું ને? તમારા બધાને પણ આવું જ હશે કે બધા અવતારો વિષ્ણુ માંથી આવે છે. તો કે ભગવાન અર્જુન કહે છે ભગવાન એ ડાઉટ પણ લેવલ 2 ના પાર્ટિસિપન્ટ છે, તમે એના ઉપર કૃપા કરો કે ડાઉટ એનો ક્લિયર કરો. ભગવાન કે છે બરાબર, ભગવાન બતાવશે કે હું તમારું મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરું છું. કેવું ચતુર્ભુજ? તો કે જેમાં શંખ ચક્ર ગદા અને પદ્મ તમે ધારણ કરો છો. ક્લિયર કટ કહી દે છે શંખ ચક્ર ગદા પદ્મ એટલે નારાયણ વાળું સ્વરૂપ જ જોવાની અભિલાષા છે. અહીંયા ખરેખર અર્જુનની કઈ અભિલાષા છે ને? એને ખબર છે, મેં તમને કીધું એમ કે ભક્તોનો જે પ્રેમ છે એ કોના પ્રત્યે છે? તો કે ભાઈ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, બીજું કોઈ જ નહીં. એના સિવાય કોઈ જોઈએ? તો કે ના, ઓનલી બરાબર. તો કે વૃંદાવન વાળા કૃષ્ણ સિવાય બીજું કાંઈ ના જોઈએ, બરાબર. એટલે આવો ભાવ છે. પણ ના તમે બતાવી દો ને ભગવાન, આ ડાઉટ તો એક ક્લિયર થઈ જાય. તો ચતુર્ભુજ ની અંદર શંખ ચક્ર ગદા પદ્મ. શંખ જ્ઞાન માટે, ચક્ર શેના માટે? તો કે રાક્ષસો માટે. ગદા તો કે એ જે નાસ્તિકો છે જેને પનિશમેન્ટ કરવી હોય એના માટે ગદા છે. ને પદ્મ કોના માટે? આપણા બધા માટે છે. ભગવાન કે છે આવો ને, ગુલાબ લઈને ઉભા છે, કમળ લઈને ઉભા છે, આવો ને. જેવું ઓલો શંખ અડાડે છે ને ધ્રુવ મહારાજ ને, જેવો શંખ અડાડી ભેગું એનું લેવલ 1, લેવલ 2, લેવલ 3 ભક્તિ શાસ્ત્રી, ભક્તિ વૈભવ, ભક્તિ વેદાંત બધું ડાઉનલોડ. માથાકૂટ જ નહીં કઈ. આ સાધના ચાર્ટ ભરવાની ને એટેન્ડન્સ ને આ કોઈ મગજમારી જ નહીં.
શંખ અડાડે એ ભેગું ડાઉનલોડ, સીધું ભક્તિ ભક્તિ વૈભવ ડાઉનલોડ કમ્પ્લીટ, ફૂલ જ્ઞાન. બરાબર, શંખ નું આ કામ છે. બરાબર, ભગવાન પણ આ ભગવદ્ ગીતા નામનો જે શંખ છે આપણે બધાને અડાડે છે, પણ આપણે પહોંચવા નથી દેતા. આપણે તો દૂર દૂર થી એને જોવાની કોશિશ કરીએ છીએ, ઉપર છે. ખરેખર એના કહેવાય ને મનથી વાંચવું એટલે અહીં અડાડવું. મનથી વાંચશું તો એ જ જ્ઞાન છે આપણને પણ પ્રગટ થશે, જેવું ધ્રુવ મહારાજને પ્રગટ થયું હતું. બરાબર, તો તમારું દર્શન કરવું છે નારાયણ સ્વરૂપે. કારણ કે શિલપ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, બ્રહ્મ સંહિતાનો એક શ્લોક છે, રામાદિ મૂર્તિષુ કલા નિયતેન તિષ્ઠન, કે ભગવાનના જે બધા અવતારો છે, પ્રભુ શ્રી રામચંદ્રજી, નરસિંહજી, બધા જ અવતારો, પણ એના જે મુખ્ય ઓરિજિનલ છે ને એ કોણ છે? તો કે આદિ પુરુષ શ્રી કૃષ્ણ છે. બરાબર, બધા અવતારોનું મૂળ કોણ છે? કૃષ્ણ છે. તો હવે એક કામ કરો ને, તમે એ પણ બતાવી દો. પરમેશ્વર, હવે ભગવાન સ્વયં બોલે છે કે મેં પ્રસન્ન થઈને મારી અંતરંગા શક્તિ દ્વારા તને આ ભૌતિક જગતમાં મારા આ પરમ વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. આની પૂર્વે કોઈ આ અનંત અને દિદીપ્યમાન તેજોમય આદ્ય રૂપને ક્યારે કોઈ જોયું નથી. કૃષ્ણએ ક્લિયરલી ભગવદ્ ગીતાની અંદર સ્ટેટમેન્ટ આપી દે છે કે કોઈએ પણ નથી આપ્યું. શિવજીએ પણ નહીં, બ્રહ્માજીએ પણ નહીં, અને ઇવન મારા બીજા અવતારો જે છે ને, લાઈક પ્રભુ શ્રી રામચંદ્રજી, તો એમને પણ વિરાટ સ્વરૂપ નથી બતાવ્યું. કૃષ્ણ કે છે માત્ર ને માત્ર હું જ બતાવું છું અને મેં બતાવ્યું છું. બરાબર, અને હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. કારણ કે આ ભૌતિક જગતમાં મારા રૂપનું દર્શન વેદાધ્યયનથી નહીં, યજ્ઞ કરવાથી નહીં, દાનથી નહીં, સત્કર્મ કરવાથી નહીં, અને ન તો કઠોર તપ કરવાથી. બરાબર, આ કોઈ પણ વસ્તુથી નહીં, માત્ર ને માત્ર કૃષ્ણ જયારે દિવ્ય દ્રષ્ટિ આપે અને કૃષ્ણની જયારે કૃપા થાય ત્યારે કૃષ્ણના કોઈ પણ સ્વરૂપનું દર્શન ત્યારે જ થઈ શકે. બાકી એક પણ સ્વરૂપનું, વિરાટ સ્વરૂપ તો એ આમ જોઈ તો આ જગતનું છે ને ટેમ્પરરી છે. બરાબર, પણ એઓને ટેમ્પરરી સ્વરૂપનું દર્શન કરવું હોય ને તો પણ એ ભગવાન કહે છે કે એના માટે વેદો ગમે એટલા વાંચી લો તોય નહીં થાય, યજ્ઞ કરી લો, દાન કરી લો, પુણ્ય કરી લો, તોય પોસિબલ નથી. માત્ર ને માત્ર આગળ કે છે રસ્તો શું છે, હમણાં આગળ ભગવાન સ્વયં કે છે. હવે આગળ કે છે, તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે ને, મૂંઝાઈ ગયો છે ને, હવે ભલે સમાપ્ત થાય. ભગવાનના ભક્તો જયારે મૂંઝાય અને જયારે વ્યથિત થાય ને, તો ભગવાનને બિલકુલ ગમતું નથી. ભગવાન તરત કે છે તને તું મૂંઝાઈ ગયો છે ને, ચલ ને આપણે આ બંધ કરી. બરાબર, પ્રોગ્રામ કેન્સલ. બાકી તો હજી આમાં ઘણું બધું હશે, હજી કદાચ વિરાટ સ્વરૂપમાં ઘણું બધું હશે કે જે અર્જુનને બતાવવા જેવું હશે, જે ભગવાનને પણ બતાવવું છે. પણ અર્જુન શું કે છે? આટલું બહુ છે આ બધા માટે ભગવાન, અને હવે હું વ્યથિત થઈ ગયો છું. ભગવાન કે કાંઈ, તું વ્યથિત થઈ ગયો છો ને, કઈ વાંધો નહીં, આટલું ઘણું બરાબર છે. તો ભગવાન કે છે મૂંઝાઈ ગયો છે ને, ભલે સમાપ્ત થાય. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થઈ જા, ટેન્શન ફ્રી થઈ જા ને. કૃષ્ણ આપણને બધાને પણ કહે છે, તમે શું કામ મૂંઝાવ છો? હું છું ને, ચિંતા નહીં કરો, ટેન્શન ફ્રી થઈ જાવ. તું શાંત મનથી તને શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું તું દર્શન કરે. અર્જુનને કયું સ્વરૂપ ગમતું હતું? દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, એક અર્જુનને ગમતું હતું. બરાબર, તો કે છે હવે એનું દર્શન કર. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે અર્જુને આ પ્રમાણે કીધું ને એટલે ભગવાને એનું પેલા ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું. ધૃતરાષ્ટ્ર એક તો ઓલો બિચારો આમે ટેન્શનમાં હતો. ધૃતરાષ્ટ્ર ના સંજય બાજુમાં બેઠા બેઠા એને છે ને વધારે કહેવાય ને હળી કરે છે. પેલા તો કીધું કે વિશ્વરૂપ બતાવે છે, ધૃતરાષ્ટ્ર ના આજા ગગડી ગયા. હવે એમ કે છે કે નારાયણ એ છે. ધૃતરાષ્ટ્ર કે ગયા મૈરા, હવે તો પૂરું થઈ ગયું, નારાયણ તો આજ છે. કુંતી મહારાણી કહેતા તો હું માયનો નહીં, ધૃતરાષ્ટ્ર કે છે. અને સંજય કે છે હા હા બરાબર છે, જો એ નારાયણ છે. અર્જુન કે છે એવું. એટલે સંજય આમ જોઈ તો ભગવાનના ભક્ત છે અને એને કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો છે. ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું અને છેલ્લે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ બતાવ્યું. બરાબર, અને ઇવન ઘણા બધાને એમ થાય કે વાસુદેવ ને દેવકીજી, વસુદેવ દેવકીજી ત્યાં ભગવાન જયારે આવ્યા ને, ત્યારે પ્રગટ થયા, તો પેલા ભગવાન એને ત્યાં પણ ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યું હતું. ત્યારે દેવકીજી વસુદેવજીએ રિક્વેસ્ટ કરી હતી કે ભગવાન અમને દ્વિભુજ સ્વરૂપમાં બરાબર કહેવાય સ્નેહ છે, પ્રેમ છે તમારી સાથે, અમને એ દર્શન આપો ને. ત્યારે ભગવાન એને આપે છે દ્વિભુજ શ્યામ સુંદર. જયારે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણને એમના મૂળ રૂપમાં દર્શન થયું ને, ત્યારે એને કહ્યું કે હે જનાર્દન, આપનું અત્યંત સુંદર મનુષ્ય સમાન, મનુષ્ય નથી, કેવું છે? મનુષ્ય સમાન. શાસ્ત્રમાં ભગવાને કપટ મનુષ્ય તરીકે ઉલ્લેખ કરેલો છે. આવું રૂપ જોઈ અને દર્શન કરીને હવે હું સ્વસ્થ થઈ ગયો છું.
ક્યારેક બહુ ટેન્શન હોય ને બહુ ચિંતા હોય ને ઉદાસી હોય ને ઇસ્કોનના મંદિરમાં જવાનું અને બસ આગલી હરોળમાં ઊભું રહી જવાનું અને શ્યામ સુંદર હોય કે જે કઈ રાધા કૃષ્ણનું જે કઈ મંદિરમાં જે નામ હોય ત્યાં ઊભું રહીને બસ એકી ટસે 3 કમળથી દર્શન કરવાનું ચાલુ કરો અને મુખ કમળ સુધી પહોંચી અને ભગવાનને ખૂબ આદ્ર ભાવે પ્રાર્થના કરો કે ભગવાન જે કઈ ટેન્શન છે એમાંથી મને મુક્તિ આપો, હું તો તમારો દાસ છું. તો અહીંયા કે છે ને અર્જુન, બરાબર, કે સ્વસ્થ ચિત્ત વાળો થયો છું. તો આપણે પણ સ્વસ્થ ચિત્ત વાળા થઈ શકીએ. કયા સ્વરૂપ જોઈને? તો કે ભાઈ દ્વિભુજ શ્યામ સુંદર, જે આપણે શિલ પ્રભુપાદજી બધા મંદિરોમાં આપણને આપે છે, સરસ. અને એ પણ રાધાજી સાથેનું સ્વરૂપ. અને મારી મૂળ પ્રકૃતિ પ્રાપ્ત કરી છે. અર્જુન હવે એની મૂળ પ્રકૃતિ પ્રાપ્ત કરી લીધી. અર્જુનને ખબર પડી ગઈ કે આપણે શરીર નથી, આપણે તો આત્મા છીએ અને હું કૃષ્ણનો દાસ છું. અને કૃષ્ણ મને આદેશ જયારે આપતા હોય કે વધ કરી નાખો બધાનો, મારે વધ કરી નાખવો જોઈએ. બરાબર. સેમ ભગવાન ભગવદ્ ગીતામાં આપણને આદેશ આપે છે, બધા ભક્તિ કરો, બરાબર, અને ભગવત ધામની પ્રાપ્તિ કરો. અને સેમ કૃષ્ણ અહીંયા ઇનડાયરેક્ટલી તમને બધાને આદેશ આપી રહ્યા છે, ગુરુ મહારાજ દ્વારા, નામાનિષ્ઠદાસ પ્રભુજી દ્વારા, શિલ પ્રભુપાદજી દ્વારા, કે બધા સાધના ચાર્ટ ભરો રેગ્યુલર. સાધના ચાર્ટ ભરવો જોઈએ. ત્યાંથી તો ઓર્ડર છે. આગળ કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપનું દર્શન કરેશ ને, આ બહુ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર શોધતા હોય છે. લેવલ 1 માં તમે બધા આવો છો તો હું ત્યાં મહાદેવની કથા લેતો હોઉં છું, તમને બધાને ખબર છે, એટલે લેવલ 2 માં ફરીથી નથી લેતો. પણ તમને ખબર છે કે દેવોના પણ દેવ કોણ છે? મહાદેવ. જયારે દેવતાઓને તકલીફ પડે તો એ પેલા મહાદેવના શરણે જાય, બરાબર. મહાદેવ કંઈક સોલ્યુશન કરે, મહાદેવથી સોલ્યુશન ના જાય તો કૃષ્ણના શરણે જાય, વિષ્ણુજીના શરણે જતા હોય બધા ભેગા મળીને, ચાલો ભગવાન તમે અવતાર લો, બરાબર છે, બ્રહ્માજી સહિત બધા જ તમે અવતાર લો. તો એવા દેવોના દેવ જે શિવજી છે, મહાદેવ છે, એને પણ આ રૂપ ખૂબ પ્રિય છે. બહુ બધી લીલા છે ને, ગોપેશ્વર મહાદેવ, આશેશ્વર મહાદેવ, કામેશ્વર મહાદેવ, વૃંદાવન જાય તો કેટલા બધા મહાદેવના મંદિરો છે, બરાબર. ઇવન મહાદેવ ક્યારેય કૈલાસ પર્વત ઉપરથી નીચે ઉતરવા જ નથી માંગતા. વાય? અનન્ય ભક્તિ, નામ જપમાં એટલો એનો રસ છે કે બસ બીજો કોઈ રસ ચાખવો નથી, બરાબર. તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે એ માત્ર વેદાધ્યયનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતો નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. તમે ગમે એટલું દાન કરી લો, વેદા અધ્યયન કરી લો, વેદોના બધા શ્લોક તમે કેમ કંઠસ્થ ના કરી લો, બધું કરી લો ને ભાઈ, તમે બહુ પુણ્યશાળી, બહુ પુણ્ય કર્મ કરો, પણ એનાથી ભગવાનનું મૂળ રૂપમાં દર્શન નહીં થાય. ભગવાન આ ક્લિયર કટ ના પાડે છે, બરાબર. એટલે ખરેખર જો કોઈ સિરિયસ હોય ભગવાનને પ્રાપ્ત કરવા માટે તો શું કરવું પડે? એની ભક્તિ કરવી પડે. ભક્તિ કરીએ અને પછી શું થાય? તો કે ભગવાનની ઈચ્છા હોય ને તો થઈ શકે. ધારો કે તમે હમણાં વેલેન્ટાઇન ડે આવતો હોય તો ઘણા બધા રોજ લઈને છોકરાઓ છે એ બધા છોકરીઓને રોજ આપવા માટે જાય, રોજ આપવા માટે જાય, ઘણા બધાને આપે, ઘણા બધા 4-5 ને આપી દે, પણ અલ્ટિમેટલી જે છે સામે રિસ્પોન્સ મળો કોના ઉપર આધારિત છે? સામેનો પાત્ર ઉપર આધારિત છે ને. આપણો તો પ્રયત્ન, ભગવાન શું જોવે છે? તમારો મારો પ્રયત્ન જોવે છે. તો આપણે બધા સાધના કરીએ છીએ, મંગલા આરતી, જોબ કરીએ છીએ, આ બધું કરીએ, પછી આપણે જયારે વિષ્ણુદૂતો લેવા આવે તો વિષ્ણુદૂતો આપણને પૂછે, અથવા તો ઘણીવાર સ્વયં ભગવાન આવે તો પૂછે કે ભાઈ તું મારા પ્રત્યે સિરિયસ છો? તો આપણે એમ કે હા ભગવાન હું તમારા પ્રત્યે બહુ સિરિયસ છું. કઈ રીતના સિરિયસ છો તું? તો આપણે કહીએ ને ભગવાન હું એકાદશીના વ્રત કરું છું તમારી પ્રસન્નતા માટે, મારે કોઈ ફળ નથી જોઈતું, તમે પ્રસન્ન થાવ એના માટે. ભગવાન હું રોજ 16 માળા કરું, મંગલા આરતી કરું છું. તો ભગવાન કહે ના ના, આને મારા પ્રત્યે પ્રેમ છે, આ સિરિયસ છે ખરો. ઘણા છોકરાઓ છે એ છોકરીઓને રોજ આપે, ગિફ્ટ આપે, પણ કેટલો ટાઈમ પાછળ ને પાછળ હોય, બરાબર. પછી ઓલી છોકરીને એમ થાય કે ના ના આ વ્યક્તિ થોડોક સિરિયસ લાગે છે ભાઈ, આને ટાઈમ આપવામાં વાંધો નથી, બરાબર. તો પ્રયત્ન તો જોવે ને. આપણે શું કરવાનું? પ્રયત્ન. અલ્ટિમેટ જે છે, બરાબર, કોના હાથમાં છે? કૃષ્ણના હાથમાં છે, એની અહેતુકી કૃપા. હવે છેલ્લા શ્લોકની અંદર કે છે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જાણી શકાય. આ રસ્તો આપે છે છેલ્લો. જો ભગવાન શું કે છે, અને આના ઉપરથી આગળનો અધ્યાય 12મો ચાલુ થવાનો છે, બરાબર. છેલ્લા શ્લોકમાં કીધું કે ભાઈ રસ્તો કયો? ભગવાન તમે કીધું કે વેદ નહીં, યજ્ઞ નહીં, ધ્યાન નહીં, તપ નહીં, અષ્ટાંગ યોગ નહીં. રસ્તો કયો? તો કે અનન્ય ભક્તિ. આના સિવાય બીજો કોઈ ઓપ્શન નથી મને મૂળ રૂપમાં તમારે જાણવું હોય ને તો. અને જે રૂપમાં હું તારી સામે ઉભો છું, દ્વિભુજ શ્યામ સુંદર, આ રૂપે મારું પ્રત્યક્ષ દર્શન થાય. તમને બધાને એમ થાય કે ભાઈ આ પ્રભુજી તમે હરે કૃષ્ણ સવારમાં કરાવો છો, ખરેખર દર્શન થશે મને?
તો હમણાં આપણે વાત કરી હતી ને, કદમ કાનન મહારાજ, હિઝ હોલીનેસ કદમ કાનન મહારાજ આપણે કહે છે ને, શ્રીલ પ્રભુપાદજી આપણને કહે છે ને, આ તો કેવું છે કે બહુ ઓલું સરળ છે ને એટલે આપણને વિશ્વાસ નથી. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, સરળ યજ્ઞ છે તો આપણે બહુ વિશ્વાસ નથી. હમણાં ઓલો મોટો બધો હવન કુંડ બનાવીને સ્વાહા સ્વાહા 5 હાથ કેવા બ્રાહ્મણો બેઠા હોય તો કે હા ના આમાં કઈક થઈ રહ્યું છે, નક્કી આમાં કઈક પ્રાપ્ત થવું જોઈએ. ઓલું તો કે આમાં કઈ નથી. પણ કળિયુગનો યુગ ધર્મ નામ છે ભગવાન, બરાબર, જેનાથી ભગવાન પ્રાપ્ત થઈ શકે છે. બરાબર, પ્રત્યક્ષ દર્શન થાય અને આ જ રીતે મારા આ વિષયના જ્ઞાનના રહસ્યોને તું પામી શકે છે. અચ્છા, હજી એક શ્લોક છે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોરથી મુક્ત થઈ જવાનું. સકામ કર્મ, સકામ સ્વાર્થ જે છે ને, હું આ કરી લઉં, તે કરી લઉં, મને ઓલું મળી જશે, એ સકામ કર્મને ફેરવી નાખો અકર્મમાં. પેલી વસ્તુ, અકર્મની વ્યાખ્યા મેં ગઈકાલે આપી હતી ને, સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ, અકર્મની વ્યાખ્યા તમને સમજાવી ઉદાહરણ આપીને. તો સકામ કર્મને અકર્મમાં ફેરવી નાખો અને માનસિક તર્ક વિતર્ક જે રહ્યા ને એને શ્રદ્ધામાં ફેરવી નાખો, ભગવાનની અનન્ય ભક્તિમાં ફેરવી નાખો. ગમે એટલા તમે એવું વિચાર લો કે હું ડોક્ટર એન્જિનિયર છું, ભગવદ ગીતા જાણીને ભગવાનને પ્રાપ્ત કરી લઉં તો એ શક્ય નથી. રસ્તો એક જ છે, અનન્ય ભક્તિ, બરાબર, અને શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે. અને મારા માટે કર્મ કરવાનું, કોના માટે? કૃષ્ણ માટે, એને કહેવાય અકર્મ. અને મને જ જીવનનું ધ્યેય માનવાનું, ભગવાન જ જીવનનું ધ્યેય એટલે કે એ અનન્ય ભક્તિ. અને જે જીવ માત્ર ખાલી ભગવાન મળી જાય એટલે એવું નહીં કે ભાઈ બીજા બધાને જે થાવું હોય થાય. આપણને ભક્તિનો રસ્તો મળી ગયો ને ફેમિલીને જે થાવું હોય થાય ભાઈ. આપણે તો વૃંદાવન ચાલ્યા, બાળકોનું જે થાવું હોય થાય, એવું નથી. ભગવાન કહે છે જીવ માત્ર પ્રત્યે મૈત્રી ભાવ રાખવાનો, બધા પ્રત્યે મૈત્રી ભાવ. મૈત્રી ભાવ એટલે શું? એને પણ આ રસ્તો આપવાનો, સમજાવવાનો, શીખડાવવાનો કે કઈ રીતના ભગવત પ્રાપ્તિ થાય અને એની પણ ઉન્નતિ થાય ને એવું આપણે કરવાનું. જો શ્રીલ પ્રભુપાદજી એવું કર્યું હોત તો શ્રીલ પ્રભુપાદજી બરાબર ભક્તિમાં એટલા બધા ઉન્નત હતા ને કે એની તો ધામની ટિકિટ કન્ફર્મ હતી. તો શ્રીલ પ્રભુપાદજી એવું કર્યું હોત કે ના ના આપણે તો વૃંદાવનમાં જાય ત્યાં સરસ મજાનો એક આશ્રમ ખોલીને અને આપણે ત્યાં બેસી જઈએ, બરાબર. આપણે આ કઈ હવે વિચાર કરો 70 વર્ષે અમેરિકા જવું અને આ બધા હિપીઝ ને કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન આપવું એ કઈ નાની સૂની વાત નથી. તમને બધાને અનુભવ છે કે આપણા ફેમિલી મેમ્બર એક કૃષ્ણ ભાવનામૃતમાં ન હોય અને એને લઈ આવવા હોય ને એમાં આપણે કહેવાય ને તકલીફ પડી જાય છે, બરાબર ને. એક ફેમિલી મેમ્બર ને કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવવું, તમે વિચાર કરો કે હિપીઝ ને લઈ આવવા કે જેને કૃષ્ણ રામનું નામ નહોતું સાંભળ્યું, કેટલું ડિફિકલ્ટ હશે. પણ પ્રભુપાદજી ગયા, એને કર્યું. સેમ આપણે બધા આપણા પરિવાર, આપણા મિત્ર, આપણો સમાજ, આપણો દેશ, બરાબર, બધાને ધીમે ધીમે કરીને કૃષ્ણ ભાવના લઈ આવવા. એવું નહીં કે આપણને મળી ગયું ને બસ હું મારી 16 માળા કરી લઉં એટલે પૂરું થઈ ગયું. આવું ના હોવું જોઈએ. આપણે બધાને કૃષ્ણ ભાવના લઈ આવે અને વધુમાં વધુ શું કરવાનું? પ્રચાર કરવાનો છે, બરાબર. તો આ સાથે આજનો સરસ મજાનો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.